कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। आप સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી। અધ્યાય 8 માની આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે। એના પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને મંગલાચરણથી શરૂઆત કરીશું। શ્રી શ્રી રાધા ગોવિંદ की जय, श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे राम हरे राम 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 हरे राम हरे। हरे हरे। हरे कृष्ण माता जी दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी सादर प्रणाम कृष्ण सौने। माता जी। परिश्रा प्रभु जी, ईला माता जी, हरिसुंदर प्रभु जी, रतिलाल ठक्कर प्रभु जी, ललित कुमार वेद प्रभु जी, शशि माता हरे जी, कृष्ण सुरेश माता प्रभु जी। जी, हरे कृष्णा प्रभु जी सादर प्रणाम। बीना माता जी, आरती माता जी, सुलोचना शुक्ला माता जी, गीता बालासरा माता जी, दीपक प्रभु जी અને જતીન પ્રભુ जी। તો આપ જે આજે આપણે ભેગા થયા છે, हरे कृष्ण हरे अध्याय कृष्ण माता जी ने हरे हरे कृष्ण माता जी। हरे कृष्ण माता जी हरे। तो વધીએ આગળ। આજે અધ્યાય 8 બરાબર। અધ્યાય 8 નું ચાલો 8મા અધ્યાયનું નામ શું છે? ગ્રુપમાં છો ને બધા? અંદર મેસેજ આવે છે ને એના ઉપર અધ્યાયનું નામ આવે છે। 8મા અધ્યાયનું નામ શું છે? अक्षर ब्रह्म योग। હરી બોલ। અક્ષર બ્રહ્મ યોગ બરાબર। ગઈકાલના અધ્યાયનું શું નામ હતું? ગઈકાલે 7મો અધ્યાય હતો। 7મા અધ્યાયનું નામ શું હતું? परमेश्वर नु ज्ञान। પરમેશ્વરનું જ્ઞાન બરાબર। ગઈકાલે ભગવાને એમની બે શક્તિ વિશે કીધું। કઈ કઈ બે શક્તિ વિશે વાત કરી ભગવાને? पराशक्ति ने अपरा। હરી બોલ। પરાશક્તિમાં શું આવે અને અપરાશક્તિમાં શું આવે? પરાશક્તિમાં જીવ આવે, અપરાશક્તિમાં 8 તત્વો આવે, પૃથ્વી અગ્નિ જળ વાયુ આકાશ, મન બુદ્ધિ ને અહંકાર। હરી બોલ બરાબર। બે શક્તિ વિશે ભગવાને આપણને ગઈકાલે ડિટેલમાં સમજાવ્યું। આજે પણ હજી ડિટેલમાં સમજાવશે।
કઈ રીતે આપણે આગળ જોઈએ, બરાબર. તો પહેલું 2 શક્તિ વિશે વાત કયા અધ્યાયમાં કરી છે ભગવાને? 7મા અધ્યાયમાં. પરાશક્તિ અને અપરાશક્તિ. પરાશક્તિ એટલે જીવોની બનેલી છે, જે જીવ છે બધા પરાશક્તિમાં આવે છે. અને કેવી છે? તટસ્થ છે, બરાબર. આજે વાત થશે તટસ્થ શક્તિ છે. અને કેવી છે? અપરાશક્તિ એટલે કે જે ભૌતિક જગત છે એનાથી ચડિયાતી છે. અને ઉતરતા ક્રમની કઈ છે? જે ભૌતિક તત્વોની બનેલી છે તે અપરાશક્તિ, બરાબર. 8 તત્વોની બનેલી છે, જેવી રીતે લલિત કુમાર વેદ પ્રભુજી આપણને કીધું એ, બરાબર. 5 મહાભૂત અને 3 એક સૂક્ષ્મ શરીરના અંદર 3 આવે, મન, બુદ્ધિ અને અહંકાર. આની બનેલી ભૌતિક પ્રકૃતિ, જેને કહીશું આપણે અપરાશક્તિ. અને પરાશક્તિ એટલે કે જીવ. અને શું કરે છે જીવ? અહીંયા ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં જ્યારે આવે છે ત્યારે 8 તત્વોના બનેલા આ શરીરમાં અને આ બધું શું કરે છે? ભોગવવાની ઈચ્છા રાખે છે અને પોતે શું કરે છે? કર્મ કરે છે. અને એ જ કર્મમાં શું કરે છે? બંધાયા કરે છે. અને આપણે શેના માટે આજે રોજ શેના માટે મળીએ છીએ? કૃષ્ણ ભાવનામૃત શું શીખવાડે છે આપણને? હરે કૃષ્ણ. ભગવત ભક્તિના માર્ગે જવાનું. ભગવત પ્રાપ્તિના માર્ગે જવાનું, બરાબર. ભૌતિક પ્રકૃતિ છે, ભૌતિક પ્રકૃતિનો આપણે ઉપયોગ તો કરીએ છીએ, પરંતુ કર્મ કરવામાં નહીં, પરંતુ ભગવાનની સેવા કરવામાં, અકર્મ કરવામાં. કે આપણે ફરીથી ને ફરીથી કર્મ કરીને આ શરીર ફરીથી આપણો જન્મ ના લે. તો ચાલો આજે આપણે વાત કરીશું અક્ષર બ્રહ્મયોગ અથવા તો ભગવત પ્રાપ્તિ અથવા તો પરમાત્માની પ્રાપ્તિ. હવે એમ થાય કે ભગવત પ્રાપ્તિ તો અત્યાર સુધી આપણે કહેતા આયા ને કે જ્યારે મૃત્યુ થાય ત્યારે ભગવાન આવે તો ભગવત પ્રાપ્તિ થાય, બરાબર ને? બરાબર છે. તો આજે કહેવાય ને કે ડેથ સાયન્સ, આ ચેપ્ટર ને કહેવાય કે ડેથ સાયન્સ, હે ને? કે આપણું મરણનું જે વિજ્ઞાન છે કે મરણ કેવું હોવું જોઈએ. આમ જનરલી લોકો છે ને મરણની વાત નથી કરતા, બરાબર. કેવું હોય કે કોઈ બહુ વહાલા હોય ને, ઇવન પરિવારમાં પણ કોઈ ખાલી મરણની વાત નીકળે ને કે મારા રહેવા પછી તો ના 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 આવું કઈ બોલાતું હોય, હે ને? એમ કરીને મોઢું બંધ કરી દે કે ના, આવું મરવાની વાતો નહીં કરવાની, હે ને? તો આશ્ચર્ય છે. આજે આપણને યુધિષ્ઠિર મહારાજ પણ કહેશે કે આ સૌથી મોટું આશ્ચર્ય છે કે આપણે મરવાની તૈયારી કરતા જ નથી. અને એકચ્યુઅલમાં આપણે આવ્યા છે શેના માટે? જન્મ શેના માટે લીધો છે? મરવા માટે, બરાબર. તો આજે આપણે જોઈશું કે આપણું મરણ કેવું હોવું જોઈએ, મૃત્યુ કેવું હોવું જોઈએ. તો આઈ થિંક આજના ચેપ્ટર પછી બધાએ પોતાના મરવાની તૈયારીઓ ચાલુ કરી દેવી જોઈએ. યસ, આર્ટ ઓફ ડાઇંગ, પરેશ શાહ પ્રભુજી કહે છે. અને મરવાની તૈયારી, પાછા બધા કહેશે હા માતાજી તો મને મરવાની તૈયારી બતાવે છે, કાલથી આવીશ નહીં એમના ક્લાસીસમાં. ઓકે, મરવાની તૈયારી મતલબ કે આપણું મૃત્યુ જે સમયે થાય છે, મૃત્યુ ખરેખર કેવું હોવું જોઈએ એનું ઉદાહરણ પણ જોઈશું આપણે. જોઈએ આગળ શું થાય છે. તો ગઈકાલના 7મા અધ્યાયમાં ભગવાન એમના વિશે વાત કરે છે, બરાબર. એના અંદર છેલ્લા 2-3 જે શ્લોક છે એના અંદર અર્જુનજીને ફરીથી પાછા ક્વેશ્ચન ઉભા થાય છે. શું ક્વેશ્ચન ઉભા થાય છે એ પણ આજે આગળ જોઈશું. એ 8મા અધ્યાયના પહેલા શ્લોકમાં ભગવાન અર્જુનજી ભગવાનને પૂછે છે, બરાબર. તો 8મા અધ્યાયને આપણે ટોટલ 6 ભાગના અંદર વહેંચી દઈશું, બરાબર. એના અંદર 8મા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુનજી પૂછા કરે છે, શું કરે કે છે કે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? આત્મા શું છે? સકામ કર્મ શું છે? આ ભૌતિક જગત શું છે? અને દેવો શું છે? કૃપા કરીને આ બધું મને સમજાવો. આ એકચ્યુઅલમાં આપણે ગઈકાલે આ બધું જોઈ ગયા, બરાબર ને? કે આપણે બ્રહ્મ શું છે, ભગવાન એમની 2 શક્તિઓ વિશે વાત કરી, દેવી દેવતાઓ વિશે વાત કરી. જોયું ને કે જે સત્કર્મ કરે છે એ પણ કોને ડાયરેક્ટ, એ લોકો ખાલી બ્રહ્મ સુધી જાય છે, દેવી દેવતાને પૂછે છે, એનાથી ઉપર જઈ શકતા નથી. તો કે છે કે સકામ કર્મ શું છે, પુણ્ય કર્મ જે, બરાબર. પછી દેવો શું છે, આ ભૌતિક જગત શું છે, એ બધું મને સમજાવો. પછી શું કે છે કે હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે? ટોટલ 8 પ્રશ્નો છે અને 8 પ્રશ્નોના અહીંયા આગળ ભગવાન એમને જવાબ આપે છે, બરાબર. 8 શબ્દ કયા કયા છે એમના પ્રશ્ન? પહેલું છે બ્રહ્મ શું છે, બીજું છે આત્મા શું છે, ત્રીજું છે સકામ કર્મ શું છે, 4 છે ભૌતિક જગત શું છે, 5મું છે દેવ શું છે, બરાબર. આ 5 અને બીજા 3 અહીંયા ગાડી શું કે યજ્ઞના સ્વામી કોણ છે, તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, અને ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે? તો ટોટલ એમના 8 પ્રશ્નો છે 8મા અધ્યાયના અંદર. જે 7મા અધ્યાય ભગવાન એમને કહે છે, એમના વિશેની બધી સમજૂતી આપે છે, ત્યારે એમના મનમાં ઉદ્ભવે છે. તો આપણને થાય કે શું આ બધું ખરેખર અર્જુનજીને જરૂર છે? હે નહીં, અર્જુનજીને
આ બધી વસ્તુની જરૂર નથી, એ આપણા માટે જ પ્રશ્ન પૂછી રહ્યા છે, બરાબર? કારણ કે અર્જુનજીને તો બધી જ ખબર છે, ઇવન ભગવાન વિશે પણ આગળના અધ્યાયમાં આપણે જ્યારે જોઈશું ત્યારે એ સામેથી કહેશે કે મને તો આ બધી ખબર છે, બરાબર? પરંતુ એ આપણા માટે થઈને. તો અહીંયા ગાડી એમના પ્રશ્ન છે, બરાબર? 7.29 ના અંદર હતું, બરાબર? બ્રહ્મ, અધ્યાત્મ, આદિદેવ, અધિયજ્ઞ અને પ્રણય કાલે, હે ને? તો છેલ્લે સમયે ને પ્રાપ્ત કેવી રીતે કરી શકાય? તો અહીંયા ગાડી છે, એના જવાબ છે. પ્રશ્ન કયા છે? 8 કે બ્રહ્મ કોણ છે? તો બ્રહ્મ એટલે આત્મા છે, બરાબર? જીવ કેવો છે? અવિનાશી અને જીવંત અસ્તિત્વ છે એનું, એનો ક્યારેય નાશ થતો નથી. પછી અધ્યાત્મ, અધ્યાત્મ એટલે કે જીવનો સ્વભાવ છે, બરાબર? જીવનો સ્વભાવ શું છે? અધ્યાત્મ, ભૌતિક સ્વભાવ નથી. જીવનો સ્વભાવ છે ભગવાનની સેવા કરવાનો, બરાબર? એ જીવનો સ્વભાવ છે. પછી છે સકામ કર્મ એટલે કે ફળદાયી પ્રવૃત્તિઓ, બરાબર? એ શું છે? ભૌતિક શરીર તરફ દોરી જતી પ્રક્રિયાઓ, કે આપણે જે કાંઈ પણ પુણ્ય કર્મ કરીએ છીએ, ઇવન આપણે જેટલા દેવી દેવતાઓના કામ કરીએ છીએ, યજ્ઞ કરીએ છીએ, બધું જ કેવું છે? સકામ કર્મ, કે એના અંદર એક પુણ્ય કર્મ છે, એમાંથી શું થાય છે? આપણા કર્મ પેદા થાય છે. આગળ જોઈશું ડિટેલમાં, બરાબર? આના પછીની સ્લાઇડમાં એનું થોડું ડિટેલમાં છે, આપણે જોઈશું એમ. તો એ શું થશે? આપણને આ ભૌતિક શરીર તરફ, એટલે એનાથી કર્મ પેદા થાય છે, અને એ કર્મથી શું થાય છે? આપણને શરીર પ્રાપ્ત થાય છે. પછી અધિભૂત એટલે કે શું છે? તો આ ભૌતિક જગત, ભૌતિક પ્રકૃતિ શું છે? અધિભૂત છે. અને અધિદેવ કોણ છે? તો વિરાટ રૂપ, કે જેમાં તમામ દેવાઓનો સમાવેશ થાય છે. ઇવન આપણે 11મું અધ્યાય જોઈશું, એના અંદર ભગવાન એમનું વિરાટ સ્વરૂપ બતાવશે. 10મું અને 11મું ચેપ્ટર એ જ છે, વિરાટ ભગવાનનું સ્વરૂપ, બરાબર ને? તો શું છે? અહીંયા આગળ વિરાટ રૂપ છે, કે જેના અંદર જેટલા પણ દેવી દેવતાઓ છે, આ બધા જેટલા બ્રહ્માંડ છે, એ બધા જ સેનામાં સમાવિષ્ટ થાય છે? ભગવાનમાં થાય છે. તો એ આદિદેવ છે. પછી અધિયજ્ઞ કોણ છે? તો એ પરમાત્મા, કે આ જ ભગવાન દરેકના હૃદયમાં, દરેક આત્માના હૃદયના અંદર કેવી રીતે એકદમ સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ સ્વરૂપમાં કેવી રીતે રહે છે? પરમાત્મા તરીકે રહે છે. અને અધિયજ્ઞ ક્યાં રહે છે? તો એ બધાના હૃદયમાં. એટલે કોણ છે? અધિયજ્ઞ પરમાત્મા છે. અને ક્યાં રહે છે? તો એ બધાના હૃદયમાં, એટલે કે જીવોના હૃદયમાં રહે છે. હવે મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું, કેવી રીતે કરી શકાય? તો બીજા દિવસથી હું આપણે કહેતા આવ્યા છે, આપણને જેટલી પણ સ્લાઇડો છે એના અંદર કે છે શું કરવું પડશે? આપણે કૃષ્ણ ભક્તિ કરવી પડશે. ભક્તિ મતલબ પ્રેક્ટિસ કરવી પડશે રોજ, હે ને? પ્રેક્ટિસ કરીશું તો છેલ્લે યાદ આવશે. એક્ઝામ વખતે આપણી એક્ઝામ હોય ને, કહી દે કે ભાઈ આ તારીખે ને આ સમયે તમારી એક્ઝામ છે, એક્ઝામના એક દિવસ આગળ વાંચીશું તો આપણને યાદ આવશે? નહીં આવે, બરાબર? તો એના માટે પહેલેથી, જ્યારથી સિલેબસ સ્ટાર્ટ થયો ત્યારથી આપણે એની પ્રેક્ટિસ કરવી પડે, વાંચવાની તૈયારી કરવી પડે, કે એક્ઝામ માટેની. તો એવી જ રીતે મૃત્યુ સમયે આપણી પરીક્ષા થવાની છે, તો એ પરીક્ષાની તૈયારી ક્યારથી કરવી પડે? આપણે જ્યારથી આપણો જન્મ થયો છે ત્યારથી એની તૈયારીઓ કરવી પડે. શું છે? તો જીવનભર સ્મરણનો અભ્યાસ કરો. એટલે ભગવાન અહીંયા ગાડી કે છે કે તું મારું સ્મરણ કર, તારું કર્તવ્ય કર્મ કર અને મારું સ્મરણ કર. અને સ્મરણ કરવા માટે પણ ભગવાને એમની બધી શક્તિઓ આપણને ગઈકાલે કીધી, કે તું મારું ચિંતન કઈ કઈ વસ્તુમાં કરી શકીશ, બરાબર? આજે પણ હજી કહેશે કે હજી કઈ રીતે આપણે ભગવાનનું ચિંતન કરી શકીએ. કેમ? કારણ કે 7મો અધ્યાય કેવો છે? અધૂરો છે. હજી ભગવાન એમના વિશે વાત જ કરી રહ્યા છે, અને એના અંદર અર્જુનજીને પાછા પ્રશ્નો થયા. એટલા માટે હવે ભગવાન પહેલા પ્રશ્નોના જવાબ આપશે અને 7મા અધ્યાયનું કન્ટિન્યુએશન કરશે, બરાબર? તો આજે જોઈએ શું કે છે ભગવાન. અને તો કે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા તો આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા તો સકામ કર્મ કહે છે, બરાબર? અવિનાશી તથા દિવ્ય જીવ જે છે એને શું કહે છે? બ્રહ્મ કહે છે. અને એનો સ્વભાવ શું છે? અધ્યાત્મ છે. હવે આપણે એ સમજવું રહ્યું કે જેટલા પણ જીવ છે એ ભગવાનની કેવી શક્તિ છે? ચડિયાતા ક્રમની શક્તિ છે. અને એનો સ્વભાવ શું છે? અધ્યાત્મ છે. પરંતુ શું થાય છે કે જ્યારે આ ભૌતિક જગતના અંદર એ આવે છે ને, ત્યારે બે પ્રકારના કામ કરે છે. શું કરે છે? તો આ ભૌતિક પ્રકૃતિ ઉપર પોતાનું વર્ચસ્વ જમાવવાની ટ્રાય કરે છે, કે એ જ પ્રકારના કર્મ કરે છે, બરાબર? કે આ મારું છે, આ મારું છે, હું એના માટે કર્મ કરું છું, બરાબર? તો એ કરે છે. પરંતુ એ શું કરે? મતલબ એ જેનો એકચ્યુઅલ સ્વભાવ છે એ શું થાય છે? અહીંયા ભૂલી જાય છે. ભૌતિક પ્રકૃતિ સાથે જેવો તે જોડાય છે, એનો પોતાનો એકચ્યુઅલ સ્વભાવ ભૂલી જાય છે. અને શું કરે છે? ભૌતિક જગતના અંદર શું કરે છે? એ જ બધા કાર્યો કરે છે. અને એ જ બધા કાર્યોમાં ભૌતિક કાર્ય કરે છે, એટલે પછી એ કર્મ થાય છે. અને કર્મથી પછી એ ભૌતિક કર્મથી એને ભૌતિક શરીર પાછું પ્રાપ્ત થાય છે. જ્યારે તે આધ્યાત્મિક કાર્ય કરશે, બરાબર, કે ભગવાનની સેવા કરવું એનું કાર્ય છે, એનો પોતાનો મૂળ સ્વભાવ છે, બરાબર? તો મૂળ સ્વભાવ છોડીને કોઈ બીજું કઈ કાર્ય કરવા જાય તો આપણને ખબર છે કે એનાથી એ કામ બરાબર થાય
નહીં, એ ક્યાંક ને ક્યાંક પછડાતા જ રહે. તો એવી જ રીતે આપણી આત્માનો જે સ્વભાવ છે એ ભગવાનની સેવા કરવાનો છે, મૂળ સ્વભાવ છે. પરંતુ જો એ મૂળ સ્વભાવ આપણે નથી કરતા તો આ ભૌતિક જગતમાં આવવું પડશે. તો જો એ જે આધ્યાત્મિક દ્રષ્ટિએ આગળ વધે છે, કે જે ઘણા બધા આપણા આચાર્યો છે, ભક્તો છે, શુદ્ધ વૈષ્ણવો એ બધા એ કરી ચૂક્યા, ભગવાનના શું છે અકર્મ કરે છે, બરાબર, કે ભૌતિક પ્રકૃતિની સાથે રહીને આપણે જે કામ કરીએ છીએ એ શું છે કર્મ છે. પરંતુ ભૌતિક પ્રકૃતિ માટે કામ નથી કરવાનું. આપણે જીવાત્માનો એનો પોતાનો મૂળ સ્વભાવ છે એના માટે જે કર્મ, એટલે કર્મ નથી કહેવાતું, એ અકર્મ છે. તો એ કરીશું ત્યારે આપણને શું થશે? આધ્યાત્મિક શરીર પ્રાપ્ત થશે. ભૌતિક આપણો જીવ જયારે ભૌતિક ચેતનામાં હોય ને એ રીતે કર્મ કરે તો આપણને કેવું ભૌતિક શરીર મળે છે. અને જયારે આધ્યાત્મિક ચેતનામાં હોય ને આધ્યાત્મિક કાર્ય આપણે જયારે કરીએ તો આપણને કેવું આધ્યાત્મિક શરીર મળે. તો હવે પાછું આ ક્વેશ્ચન થાય કે આધ્યાત્મિક શરીર કેવું હોય ને ભૌતિક શરીર કેવું હોય? બરાબર, તો ભૌતિક શરીર એ જ કે આપણી આ 84 લાખ યોનિઓ જેટલી છે, બરાબર, એ યોનિઓ બધી કેવી છે? ભૌતિક છે. ઇવન આપણું પેલા દિવસે આપણે જોયું ને, આપણું ગોલોક વૃંદાવન ધામનું આખું જે ચાર્ટ છે, બરાબર, ગોલોક ચાર્ટ, એના અંદર પણ બ્રહ્માંડ છે, એના અંદર અલગ અલગ બધા લોક છે, બરાબર. એ લોકના અંદર જેટલા પણ ઇવન દેવી દેવતાઓના પણ લોક છે, બધા કેવા છે? ભૌતિક છે, બરાબર. તો દેવી દેવતાઓ પણ શેમાં આવે છે? ભૌતિકમાં આવે છે. તો પ્રાણીઓ, પશુઓ, મનુષ્યો, દેવતાઓ આ બધા જ કેવા છે? ભૌતિક છે. હવે આપણને થાય કે દેવતાઓને આ બધા કેવી રીતે? તો આપણે શું, આપણું મેઇન મોટિવ શું હોય? કે સારા કર્મો કરીને સ્વર્ગમાં જવું, બરાબર. તો સ્વર્ગમાં પણ શું છે? એ સ્વર્ગ પણ એ આ બ્રહ્માંડનો જ એક લોક છે. એ પણ શું છે? ભૌતિક છે, જ્યાંથી આપણને પાછું આવવું પડે. તો લોકો શું કરે? યજ્ઞ કરે, સારા કર્મો કરે, અને એ યજ્ઞ કરીને શું? સ્વર્ગની પ્રાપ્તિ કરે. સ્વર્ગની પ્રાપ્તિ કરે, જેવા ત્યાં આગળ જેટલા કર્મ કર્યા હતા સારા સારા, એ બધા જેવા પૂરા થાય છે, એની એફડી કમ્પ્લીટ થઈ જાય છે, પૂરી થઈ જાય છે, જીરો પર આવી જાય છે, ત્યારે લોકો ફરીથી આ ધરતી પર આવી જાય છે, અને ફરીથી ને ફરીથી આ ભૌતિક કાર્યો એને કરવા પડે છે, બરાબર. તો ત્યાં આગળ શું છે? સ્વર્ગ અને પૃથ્વી ઉપર કઈ વધારે ડિફરન્સ નથી. ત્યાં શું છે કે વધારે સુખ છે. સુખ એટલે કે બધી સુંદર સુંદર વસ્તુઓ છે, બરાબર. અહીંયા આગળ આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટે મહેનત કરવી પડે છે, ત્યાં મહેનત નથી કરવી પડતી, હે ને. ઇન્દ્રિય તૃપ્તિ તો છે જ, ત્યાં આગળ કરવાની છે, પરંતુ આટલી મહેનત નથી કરવી, બધું બહુ ઇઝીલી આપણને મળી જાય છે. જ્યારે અહીંયા આગળ એ નથી. માટે લોકોને શેની ઈચ્છા હોય છે? કે ના, મને સ્વર્ગ મળી જાય. જેવી રીતે કોઈ ગરીબ વ્યક્તિ હોય જેની પાસે નાની ઝૂંપડી હોય, એને શેની ઈચ્છા હોય? મોટા બંગલાની ઈચ્છા હોય. એવી જ રીતે પૃથ્વી પરના લોકોને શેની ઈચ્છા છે? મોટો બંગલો, એટલે કે સ્વર્ગની ઈચ્છા છે. પરંતુ જ્યારે એના કર્મ પૂરા થશે એટલે પાછા એ લોકો અહીંયા આવશે. તો એવી જ રીતે શું થશે? એના ભૌતિક શરીરે પ્રાપ્ત કર્યા કરશે. તો આપણે શું કરવાનું છે? આધ્યાત્મિક શરીર પ્રાપ્ત કરવાનું છે. આધ્યાત્મિક શરીર શું છે? તો આધ્યાત્મિક શરીર જે છે એ ભગવાનના ગોલોક વૃંદાવન ધામમાં છે. ગઈકાલે આપણે જે વાત કરી હતી કે સત્કર્મી લોકો જે હોય છે, બરાબર, જેના અંદર સતોગુણ મેઇન હોય છે, હે ને. બ્રાહ્મણોની કેટેગરીમાં આપણે એમને મૂકીએ કે જેમાં સતોગુણ મેઇન હોય છે, એ લોકો પણ ક્યાં સુધી જાય છે? એ ખાલી બ્રહ્મ સુધી જાય છે, ભગવાનના નિરાકાર સ્વરૂપ સુધી. તો હવે આપણે એ વિચારવું રહ્યું કે આધ્યાત્મિક શરીર જે છે એ નિરાકાર બ્રહ્મથી પણ ઉપર છે. ભગવાનનું ગોલોક વૃંદાવન ધામ જે છે એ એનાથી પણ ઉપર છે, જ્યાં આગળ કોઈ ઇન્દ્રિય તૃપ્તિ માટેની કઈ જ વસ્તુ નથી. ત્યાં આગળ આપણી ઇન્દ્રિયો કેવી છે? તૃપ્ત રહે છે, અને ત્યાં આગળ વારંવાર બર્થ થતા નથી. ત્યાં એકનું એક જ હોય છે. આપણને થાય કે અહીંયા આગળ ભૌતિક જીવનમાં તો કેવું છે કે આપણે જન્મ લઈએ છીએ, પછી શું કરીએ? થોડાક સમય સુધી રહીએ છીએ, બીજા લોકોને ઉત્પન્ન કરીએ છીએ, પછી ધીરે ધીરે ઘરડા થઈને મરી જાય. પાછું ને પાછું એવી જ રીતે આપણું જેવું કર્મ કર્યું હશે, જેવી ચેતના હશે, એવું શરીર આપણને પ્રાપ્ત થશે. પરંતુ ગોલોક વૃંદાવન ધામમાં એવું નથી, બરાબર. ત્યાં આગળ તો કેવું શરીર છે આપણું? જેવું છે એવું ને એવું જ રહે છે. ત્યાં આગળ આવી કોઈ પણ ફેરફારો થતા નથી. તો એ છે આપણું આધ્યાત્મિક શરીર. તો આ બે વચ્ચે ડિફરન્સ છે, આધ્યાત્મિક શરીર અને ભૌતિક શરીર. તો આધ્યાત્મિક શરીર ક્યારે મળે આપણને? જ્યારે ભગવત પ્રાપ્તિ થાય, જે આપણો મૂળ સ્વભાવ છે. ભગવત પ્રાપ્તિ કરવા માટે શું થાય? કે મૃત્યુ સમયે આપણને ભગવાન યાદ આવવા જોઈએ. અને ભગવાન યાદ આવવા માટે શું કરવાનું છે? આપણે પ્રેક્ટિસ કરવાની છે. અને એ પ્રેક્ટિસ કેવી રીતે કરીશું? ભગવાનનું સ્મરણ કરીને, ભગવાનને યાદ કરીને. ભગવાનને યાદ કેવી રીતે કરીશું? એ જ આપણને ભગવાન અહીંયા આગળ કહે છે, જેને આપણે નામ આપ્યું છે કૃષ્ણ ભાવનામૃત, બરાબર. એ આપણે કરીશું તો છેલ્લે આપણને ભગવાન પ્રાપ્ત થશે. એ છે પ્રેક્ટિસ આપણી. તો અહીંયા આગળ કીધું છે કે સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા તો આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા, જેવી રીતે આપણે વાત કરી, બરાબર, કે ભૌતિક શરીરના વિકાસ થાય છે, હે ને. અને એ કર્મ એટલે સકામ કર્મ કરે છે. આપણે જો સ્વર્ગમાં જાય છે, પાછા આવે છે, એ બધું. તો હવે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત એટલે કે ભૌતિક પ્રાકટ્ય કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો તેમાં સમાવેશ થાય છે. તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. અને
અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર એટલે કે યજ્ઞના સ્વામી કહેવાઉં છું. બરાબર. અહીંયા આગળ ભગવાન એમ અર્જુનજી માટે કયો શબ્દ યુઝ કરે છે? દેહધારીઓમાં શ્રેષ્ઠ. બરાબર. તો આપણે બધા કેવા છે? ભૌતિક દેહધારીઓ છીએ, હે ને? તો અહીંયા આગળ અર્જુનજીને ભગવાન કહે છે દેહધારીઓમાં શ્રેષ્ઠ, એટલે ઓલરેડી ભગવાનના આ તો શું કે નિત્ય પાર્ષદ છે. બરાબર. એમની લીલાઓના અંદર ભાગ ભજવી રહ્યા છે. તો એ તો ભગવાનના ભક્ત છે. માટે આ બધા પ્રશ્નોની જરૂર કોને છે? આપણને છે. અર્જુનજીને કઈ એમની મતિ નથી એ થઈ ગઈ. બરાબર. એ આપણા માટે આ બધા પ્રશ્નો પૂછી રહ્યા છે. અહીંયા કે છે કે નિરંતર પરિવર્તનશીલ ભૌતિક પ્રકૃતિ. ભગવાનની ભૌતિક એટલે કે અપરાશક્તિ જે છે એ કેવી છે? નિરંતર પરિવર્તનશીલ છે. પરિવર્તનશીલ કેવી રીતે? તો અત્યારે મેં તમને કીધું તો શું કરે છે? કોઈ વ્યક્તિ જન્મ લે છે, જન્મ લીધા પછી થોડો વિકાસ થાય છે, મોટો થાય છે, પછી થોડો સમય સ્થિર રહે છે, પછી બીજી પેદાશો પેદા કરે છે, પછી શું થાય છે? ધીરે ધીરે ક્ષીણ થાય છે અને છેલ્લે મૃત્યુ પામે છે. એટલે આ જ સાયકલ એની ચાલુ કરે છે. તો આ કેવી છે? ભૌતિક પ્રકૃતિ એ પરિવર્તનશીલ છે. આપણે જયારે નાના હતા એવા ને એવા અત્યારે છીએ નહીં. પરિવર્તનશીલ છે. આપણું શરીર કેવું છે? પરિવર્તનશીલ છે. ઇવન આપણે આજુબાજુ જેટલી વસ્તુઓ જોઈ શકીએ છીએ એ પણ બધી કેવી છે? પરિવર્તનશીલ છે. તો આ ભૌતિક પ્રકૃતિ છે કેવી છે? પરિવર્તનશીલ છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ છે. બરાબર. આપણને થાય કે ભગવાનનું વિરાટ રૂપ એટલે શું? તો જેના અંદર સૂર્ય, ચંદ્ર અને આ તો ખાલી એક બ્રહ્માંડ છે. બરાબર. એવા તો અનંત બ્રહ્માંડ. અને તો ભગવાનનું એ વિરાટ સ્વરૂપ કે આ બધી જ વસ્તુ ભગવાનના અંદર સમાયેલી હોય છે. એ છે ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. અને તે પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હોય છે. બરાબર. બધા જીવોના હૃદયમાં આપણે પહેલા દિવસે ગોલ ઓફ વૃંદાવન જે ચાર્ટ જોયો એના અંદર પણ શું હતું? ભગવાન દરેકના હૃદયમાં ચતુર્ભુજ સ્વરૂપે એટલે કે પરમાત્મા સ્વરૂપે ભગવાન સ્થિત છે. અને યજ્ઞના સ્વામી પણ છે. આપણે જે કાંઈ પણ યજ્ઞ કરીએ છીએ એ બધા યજ્ઞના સ્વામી કોણ છે? ભગવાન છે, પરમાત્મા છે. એક મિનિટ. ચાલો, તો મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ? ચાલો, તમારે મને જવાબ આપવાનો છે. આપણે મૃત્યુ સમયે શું કરવું જોઈએ? આપણી બધી સ્મરણ શ્રી કરવું જોઈએ. કૃષ્ણ ભગવાનને યાદ કરવા જોઈએ. કૃષ્ણ ભગવાનને યાદ કરવા જોઈએ. ઓકે. એવું નહીં કે મારી જેટલી ઈચ્છાઓ છે મેં અહીંયા નથી ગઈ તો એ પૂરી કરી દઉં. મને કોઈ એવું કહી દે કે તમને કેન્સર છે, લાસ્ટ સ્ટેજ છે ને તમારી પાસે 1 મહિનો છે, તો 1 મહિનામાં હું મારી બધી ઈચ્છાઓ પૂરી ના કરું કે મારે અહીંયા ફરવા જવું, તો વિશ લિસ્ટ ના બનાવું. વિશ લિસ્ટ બનાવે છે ને અત્યારના આજના જમાનામાં લોકો કે આટલી આટલી વિશ છે મારી, એ પૂરી કરવાની છે. એમાં ટીક કરે કે આ આટલી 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 પૂરી થઈ ગઈ છે. તો એવું ના કરવું જોઈએ. તો 84 ના. લાખ યોનીમાં પાછા ફરીથી રહેવું પડશે. તો કૃષ્ણ હા. વૈકુંઠ ધામ નહીં મળે. આ સુખ જ કહેવાય એક જાતનું. ગોલોક માતાજી વૃંદાવન જવું હોય આપણે તો બધું મૂકી દેવું પડે. માતાજી આપણે છે ને આધ્યાત્મિક તરફ વળવાની કોશિશ કરી રહ્યા છે. એટલે આપણને ખબર છે કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્તા કલેવરમ ઇહ પ્રયાતિ મદભાવમ યાતિ નાસ્યત સંશય. આપણે આ વસ્તુની ખબર છે. આપણા સિવાય જે નથી એને આ વસ્તુની ખબર નથી. હરી બોલ. બરાબર. એટલે આપણે તો અહીંયા આગળ આપણે કહીએ ને, પહેલા જ દિવસથી કહું છું કે તમે બધા કેવા છો? ભગવાનની કૃપા દ્રષ્ટિ તમારા ઉપર છે. એટલા માટે આપણે બધા અહીંયા ભેગા થયા છે. ભગવાનની કૃપા છે એટલે આપણને સાચું નોલેજ, સાચું જ્ઞાન આપણી પાસે છે. પરંતુ અત્યારે આ ભૌતિક જગતના અંદર આપણે જોઈએ તો શું છે એના અંદર? આ બધા ટીવી છે, બોલીવુડ વાળા છે, બધા આપણને શું શીખવાડે છે? કેવા કેવા મુવીઝ આવે છે? એવા જ આવે છે ને કે છેલ્લે શું કરવાનું છે? તમારી વિશ લિસ્ટ બનાવી દો ને એ પૂરી કરો. જીને કહે 4 દિન બાકી હે બેકાર દિન. અને તો જેટલું કંઈ પણ તમારી ઈચ્છા હોય તો ઈચ્છાઓ પૂરી કરો. પરંતુ અહીંયા ભગવદ્ ગીતા આપણને શું શીખવાડે છે? ઈચ્છાઓ અનંત છે. ઈચ્છાઓ ક્યારે પૂરી થશે? નહીં. ઇન્દ્રિય તૃપ્તિ ક્યારેય થશે નહીં. કેમ? કારણ કે આત્માનો એક જ સ્વભાવ છે. બરાબર ને? આપણું કામ શું છે? ભગવાનની પ્રાપ્તિ. એના તરફ આપણે આગળ જઈશું તો ને તો જ આપણું કઈ થશે. ને તો એવી જ રીતે આ જીવનમાં વિશલિસ્ટ બાકી નહીં રહી તો આવતું જીવન પાછું મળશે. હે ને? આજે કહેશે ભગવાન કે આ ભૌતિક જગતને પણ શું કહેવાય છે? જોઈએ આપણે આગળ. બરાબર. તો અહીંયા ગાડી ભીષ્મદેવ છે એનું ઉદાહરણ આપણે લઈએ છીએ કે એમનું કેટલું છે? આઈડિયલ ડેથ છે. બરાબર. આવું મૃત્યુ હોવું જોઈએ કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. આમાં લેશ માત્ર સંદેહ નથી.
શું કે છે, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશયઃ. કે જે અંતકાલે મારું સ્મરણ કરે છે તે મને પામે છે, મારી પ્રકૃતિને પામે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે ભીષ્મદેવ છે, બરાબર. ભીષ્મદેવે કેટલા દિવસ સુધી બાણશૈયા ઉપર રહ્યા હતા? કેમ? કારણ કે એમની એક ઈચ્છા હતી કે જ્યારે ભગવાન મારી સમક્ષ આવશે ત્યારે જ મારું મૃત્યુ. એમને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું ને, બરાબર. તો એ તો ગમે ત્યારે એ કરી શકતા હતા, પરંતુ અત્યારે પણ એમને મૃત્યુ માંગ્યું. કેમ? કારણ કે ભગવાન મારી સમક્ષ છે, અને આનાથી સારું વધારે મૃત્યુ શું હોઈ શકે? બરાબર. તો આપણી પણ ડેથ કેવી હોવી જોઈએ કે જે સમયે આપણને ભગવાન આપણી સામે હોય. અને તો એ ક્યારે આવે? છેલ્લે વખતે આપણને યાદ ક્યારે આવે ભગવાન? કે જ્યારે આપણે આખો જીવન જ્યારે પ્રેક્ટિસ કરી હોય, માળા કરી હોય, ભગવાનનું નામ લીધું હોય, દરેકે દરેક વસ્તુમાં આપણે ભગવાનને જોયા હોય, એ વખતે આપણને યાદ આવે. પરંતુ છેલ્લી વખતે આપણને યાદ ના આવે એનો મતલબ એવો કે આપણે ભગવાનનું સ્મરણ કર્યું નથી, બરાબર. તો છેલ્લે આપણને યાદ આવવા માટે અત્યારથી પ્રેક્ટિસ કરવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને બધા શું કે છે, ભક્તિ, અમારા જેવા લોકો તો જ્યારે નવા નવા ભક્તિમાં જોડાય ને તો ઘરવાળા પણ ઘરમાં છે ને કકડાટ કરવા લાગે કે આ તો કઈ તમારી ઉંમર છે ભક્તિ કરવાની? હા, અત્યારે તો આ બધું કરો, તમારે કમાવાની ઉંમર છે, આમ કરવાની ઉંમર છે, ફરવા હરવાની ઉંમર છે. આ બધું ના હોય કે આ બધું છેલ્લે હોય, હે ને. પરંતુ મેં એ લોકોને ક્યારેય નથી જોયા. જે લોકોએ મને આવું કીધું છે એ લોકો ઉંમર વાળા છે, બરાબર ને. મેં એ લોકોને ક્યારેય ભગવદ્ ગીતા ખોલીને વાંચવાની તો દૂર, પણ સાંભળતાય નથી જોયું. તો મને એવું થાય કે એમના ઉંમરમાં હું આવીશ તો શું હું એ કરીશ? એ લોકો નથી કરતા તો હું કઈ રીતે કરવાની હતી, બરાબર. તો આપણે શું કરવું જોઈએ? આપણા ઇવન આપણા બાળકો છે એને પણ નાનપણથી જ્યારથી જન્મે છે ત્યારથી અમને ભક્તિની પ્રેક્ટિસ કરાવવી જોઈએ. તો અને તો જ આપણને મૃત્યુ સમયે ભગવાન યાદ આવશે. નહીં તો અત્યારે પણ આપણે જયારે ભક્તિમાં છીએ ને ત્યારે પણ તમે જો ઇવન અચાનક કશું આપણને થાય ને કે કંઈક વાગવાનું છે કે પડી જવાના છે કે કંઈ પણ, તો આપણને અચાનક શું યાદ આવે છે? ઓ મમ્મી, ઓ પપ્પા, એવું કંઈક આપણા મોઢામાંથી એવું કંઈક નીકળે છે, હે. પરંતુ કોઈક એવા ભાગ્ય જેવા વ્યક્તિ હશે જેના મનમાંથી, જેના મોઢામાંથી હે નારાયણ, હે કૃષ્ણ એવું નીકળતું હોય, બરાબર ને. તો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અચાનક જયારે આપણી બુદ્ધિ કેવી થઈ જાય, આપણી મતિ જયારે એ થઈ જાય, જયારે જે એવો સમય આવે ને જયારે આપણા શરીર ઉપર કંઈક થવાનું હોય, એ વખતે આપણને ભગવાન યાદ આવતા નથી. એની ખાલી એક જ પેલું એ છે શું કે ભગવાનની નામની પ્રેક્ટિસ કરવી. પ્રેક્ટિસ કરીશું તો જ આપણને અંતકાલે મામેવ થશે, એના પહેલા થશે નહીં. તો આપણું આઈડિયલ ડેથ છે તો આપણે શેના માટેની? કૃષ્ણ ભાવનામૃત શેની પ્રેક્ટિસ કરે છે? તો આપણું આત્મ સાક્ષાત્કાર કરીને આપણે ભગવત પ્રાપ્તિ કરવાની છે, બરાબર. ભક્તિમાં આગળ વધવાનું છે. અને ભગવત પ્રાપ્તિ ક્યારે? મૃત્યુ સમયે થાય, હે ને. તો આપણે એની પ્રેક્ટિસ કરી રહ્યા છે કે આપણને ભગવત ધામ મળે. આપણે ફરીથી ને ફરીથી આ બર્થ અને ડેથ ના અંદર ફરીથી આપણે આવવું નથી. તો અહીં આગળ યુધિષ્ઠિર મહારાજે યક્ષને શું જવાબ આપ્યો હતો, બરાબર ને. તો આજે યક્ષ હતા, શું છે આની વાર્તા? કોઈને ખબર છે? હરે કૃષ્ણ. આ પરિસ્થિતિ એકચ્યુઅલમાં શું છે? આ સીન શું છે? યક્ષે યુધિષ્ઠિર મહારાજને પ્રશ્ન કેમ પૂછ્યો હતો? હરે કૃષ્ણ. ક્યાં ગયા બધા? યસ, વેલુબા વાઘેલા પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પાણીની તરસ લાગી હતી ને એક પછી એક ભાઈ પાણી ભરવા જાય છે અને યક્ષના પ્રશ્નનો જવાબ નથી આપતા એટલે મૂર્છિત થઈ જાય છે. અને ત્યાર પછી યુધિષ્ઠિર મહારાજ જાય છે અને યક્ષ છે એને બધા પ્રશ્નો પૂછે છે. એમાં એક પ્રશ્ન એવો હોય છે કે આ જગતનું મોટામાં મોટું આશ્ચર્ય કયું છે? ત્યારે યુધિષ્ઠિર મહારાજ એનો જવાબ આપે છે. એ કે જવાબ આપશો તો હું આ બધાને જીવિત કરી દઈશ એમ, અને પાણી એ ભરવા દઈશ. એટલે યુધિષ્ઠિર મહારાજ છે એ જવાબ આપે છે કે આ જગતમાં હજારો ને લાખો માણસો રોજે રોજ મરે છે, પણ કોઈ એ સ્વીકારવા તૈયાર નથી કે મૃત્યુ મારું પણ આવશે. એવું સ્વીકારવા કોઈ તૈયાર નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરિ બોલ. થેન્ક યુ પ્રભુજી. બરાબર. તો શું કે છે કે હજારોની સંખ્યામાં અહીંયા આગળ લોકો જીવે છે, બરાબર ને. હજારોની સંખ્યામાં જીવે છે અને એ લોકોને ખબર છે કે દરેક ક્ષણે ક્ષણે મૃત્યુ થઈ રહ્યું છે. તેમ છતાં એ મૂર્ખ છે. શું? કારણ કે એ લોકોને એવું માને છે કે અમારું તો મૃત્યુ થવાનું જ નથી. અત્યારે આપણે પણ છીએ. આપણે પણ શું વિચારીશું? અત્યારથી પ્લાનિંગ કરીશું કાલે આપણે શું કરવાના છે, પરમ દિવસે શું કરવાના છે, 5 વર્ષ પછી શું કરવાના છે. લોન લઈને બેઠા હોઈએ છીએ આપણે, કેટલી બધી તૈયારીઓ કરતા હોઈએ છીએ. એનો મતલબ એવો થયો કે આપણાને ખબર છે કે આપણે આટલું જીવવાના છે,
બરાબર ને? એનો મતલબ તો એવો થયો ને, આપણે કઈ બી વસ્તુની પ્રિપરેશન કરીએ છીએ એનો મતલબ એવો થયો કે આપણે આટલું જીવવાના છે, એ આપણાને ખબર છે, એ કન્ફર્મ છે. બરાબર. એટલે અહીંયા શું કે છે કે એ લોકો મૂર્ખ છે. કેમ? કારણ કે ક્ષણે ક્ષણે મૃત્યુ છે, તેમ છતાં એ લોકો પોતાના મૃત્યુને એક્સેપ્ટ નથી કરતા. બરાબર. મૃત્યુ જયારે થાય છે ત્યારે શું કરે છે એ લોકો? એક્સેપ્ટ, મતલબ કે ડેથ માટે, મૃત્યુ માટે એ લોકો પ્રિપરેશન નથી કરતા. હે ને? કે આપણે અત્યારથી મૃત્યુની પ્રિપરેશન કરવી જોઈએ, કારણ કે આવતી 2 મિનિટ પછી શું ખબર મારું મૃત્યુ હોય. પરંતુ આપણે શું વિચારીને બેઠા છે કે આપણે તો કેટલા વર્ષો લાંબા ગાળાની આપણે તો બધી યોજનાઓ ઘડીને બેઠા છીએ. બરાબર ને? તો એ સૌથી મોટું આશ્ચર્ય છે કે આપણે મૃત્યુની પ્રિપરેશન કરતા નથી, જ્યારે ક્ષણે ક્ષણે આપણી સામે ઊભું છે તેમ છતાં. બરાબર. તો કૃષ્ણ સિવાય બીજું કઈ યાદ કરવાથી શું પરિણામ આવશે? બોલો. આપણે છેલ્લે મરતી વખતે ભગવાન કૃષ્ણને યાદ નહીં કરીએ તો શું થશે? યસ, બીજા કોઈ પાર્ટિસિપન્ટ? યસ, હિરલ માતાજી. ફરીથી પછી માનવ જન્મ લેવો પડશે, પછી ભૌતિક આવી રીતના જીવન જીવવું પડશે પાછું એમ. ફરીથી આવું ને આવું જીવન જીવવું પડશે. બરાબર. હરી બોલ. હે ને? કે શું કે છે કે આપણે ભરત મહારાજની આગળ વાર્તા જોઈ હતી. બરાબર ને? કથા જોઈ હતી ભરત મહારાજની. છેલ્લે એમનું જીવ શેમાં હતો? હરણમાં રહી ગયો હતો. તો પછી શેનું નેક્સ્ટ બર્થ એમને શેમાં મળ્યો હતો? હરણમાં મળ્યો હતો. બરાબર. તો શું કે છે કે હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનાનું સ્મરણ કરે છે એ જ ભાવનાને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. બરાબર. મરતી વખતે આપણે એવું કહીએ કે હવે મારો મરવાનો સમય છે, ઘરના બધા જ બાળકોને બોલાવી લો, મારી વહુઓને બોલાવી લો, મારી છોકરીઓને બોલાવી લો, મારે બધાના મોઢા જોવા છે, મારી પાસે પ્રોપર્ટી છે, બધાને વેચી દેવી છે. તો પછી એનું એ જ કરતા કરતા મૃત્યુ થઈ જાય ને ત્યારે શું થાય? સાપ બનીને આવે ને જ ઘરમાં રહે. હે ને? ત્યાં આગળ કોઈને ભરાવા ના દે. પછી એવું ના હોય તો શું થાય? કે કૂતરું બની જાય, કે એ જ ઘરની આજુબાજુ ફર્યા કરે કે આ મારું છે. કૂતરાને શું હોય કે આ ફળ્યું હોય એને એવું લાગે કે હું આ જગ્યાનો હું રાજા છું એમ. બરાબર. પણ એકચ્યુઅલી એને કોઈ કેટલા ધૂતકારતા હોય, કોઈ એને કઈ રાખતું ના હોય, તો એને એવું લાગે કે ના, આ બધું મારું છે. બરાબર. તો એવો આપણો નેક્સ્ટ બર્થ, જેવી આપણી ભાવના હશે એવો જ આપણો નેક્સ્ટ બર્થ થશે. તો અહીંયા કહે છે કે આપણે આ વાર્તા આપણે આગળ જોઈ હતી. બરાબર. કોણ છે આ? ભરત મહારાજ. બરાબર. હરણના અંદર એમનો જીવ રહી ગયો હતો. એમની ઈચ્છા હરણના અંદર હતી અને પછી એમને હરણનું શરીર મળ્યું હતું. પછી એ છે અજામિલ. બરાબર. કે હવે છેલ્લે આ તો શું હતું કે આપણે ભગવાન સિવાય છે, મૃત્યુ વખતે ભગવાન સિવાયનું જે આપણે યાદ કરીએ છીએ તો આપણને એમાં શરીર મળે છે. પરંતુ મૃત્યુ સમયે આપણે ભગવાનને યાદ કરીએ તો શું મળે છે આપણને? એ અજામિલની વાત પરથી આપણને ખબર પડશે. તો અજામિલ નામનો એક બ્રાહ્મણ છે. બરાબર. અને તે શું કરે છે? એકવાર ત્યાં આગળ જંગલમાં જાય છે ફૂલો ને બધું લેવા માટે. અને ત્યાં આગળ એક ગણિકા હોય છે અને એક વ્યક્તિ હોય છે ત્યાં આગળ, શુદ્ર. તો શુદ્ર સ્ત્રીને બંને હોય છે ને ત્યાં આગળ એ લોકો કઈ ક્રીડા કરતા હોય છે, તો એને આમ જોઈ જાય છે. તો હવે અજામિલ આમ તો હોય છે આગળ, એના ગુરુને આગળ શાસ્ત્રોને બધું નોલેજ હોય છે, તો એને થાય છે કે ના ના, આ વસ્તુ કે આપણા કામની નથી, આ મારાથી ના જોવાય. બરાબર ને? તો એમ કરીને આમ ઝાડના ઓઠે થઈ જાય છે. પછી જ એને મનમાં એવો વિચાર આવે છે કે મારે ક્યાં કરવું છે, જોવામાં શું જાય છે. બરાબર ને? કેમ? કારણ કે આગળના જન્મોના અંદર પણ શું હતું? આ જ આપણી ઈચ્છાઓ હતી. બરાબર. તો આ જ ઈચ્છાઓ આપણને એવું લાગે કે અત્યારે આપણે જે કરી રહ્યા છે, આપણને શાસ્ત્રોનું જ્ઞાન છે, તેમ છતાં આપણે આ કરી રહ્યા છે. કારણ કે આગળના જન્મોમાં પણ આપણે જે કાંઈ પણ આપણી ઈચ્છાઓ છે ને એ અત્યારે પણ આપણી એ પૂરી થાય છે. બરાબર ને? તો અત્યારે એને શું થાય છે કે લાવ ને જોવા દે. બરાબર ને? તો એ ઈચ્છાને કારણે એને જોવે છે. એટલે શું થયું? ઓબ્જેક્ટ પેલા દિવસે બીજા અધ્યાયમાં આપણે જેવી રીતે વાત કરી હતી, પતન કેવી રીતે થાય છે, એ આખું સર્કલ છે અહીંયા ગાડી. કેવી રીતે? તો એને ખાલી ઈચ્છા થઈ જોવાની, તો એને આંખે એને જોયું. બરાબર. પછી ઘરે જઈને એનું ચિંતન કરે છે કે આટલો શુદ્ર વ્યક્તિ, આટલો અને આટલી સુંદર સ્ત્રી, એ તો એમ કે મારા લાયક છે, પેલા છોકરાના લાયક તો છે જ નથી. એવું એને થઈ જાય છે કે હું આટલો સુંદર, આટલો બ્રાહ્મણ પ્રતિષ્ઠિત છું, આટલી સારી રૂપિયા મારી પાસે બધું જ છે, તો એ સ્ત્રી તો મારા લાયક છે, પેલાના લાયક નથી. તો ઘરે જાય છે, એનું ચિંતન કરે છે. હવે એને પામવાની ઈચ્છા થઈ ગઈ છે દ્રઢ, કે ના, હવે તો મારે એને ઘરમાં લાવવી જ છે. તો પછી એની પત્નીને વાત કરે છે, ઘરમાં એના વાત કરે છે કે તું બહુ કામ કરે છે ને, તો કે તારા માટે છે ને આપણે એક કામવાળી આપણે લઈ આવીએ એમ. હા ને? તો એમ કરીને પછી એને જાય છે અને એ તો લઈને આવે છે. તો થોડા દિવસ પછી તો એની પત્ની સાથે ઝઘડા થઈને એ જતી રહે છે અને એને પણ માર પીટીને કાઢી નાખે છે ને. એના મા બાપ છે એ તો સાવ હવે
બ્રાહ્મણ છે, પત્ની છે, તેમ છતાં બીજીને આવીને લઈને આવે છે, ત્યારે એ શું કહેવાય, ઘરમાં લઈને આવે ત્યારે એના માતા પિતા મતલબ સમાજમાં બહુ ખરાબ થઈ જાય છે નામ, એટલે એ લોકો તો જતા રહે છે, બરાબર, ઘર છોડીને સંન્યાસ લઈ લે છે અને જતા રહે છે. પરંતુ એ જયારે આ સ્ત્રીને લાવે છે ત્યારે સ્ત્રીને લેવા જાય છે ને ત્યારે કે છે કે હું તો આવી છું, કે મને તો રોજની 100 સોનો મહોર જોઈએ, ને પછી કે મને તો આવું જોઈએ, હું તો આમ છે, હું તો મદિરા પાન કરું છું, આ બધું છે, કે આ તું તો બ્રાહ્મણ છે, તને ચાલશે આવું એમ? તો કે હા કે એ બધું ચાલશે, હું એ બધું પૂરું કરી દઈશ, તું ખાલી એકવાર મારી સાથે આવ, બરાબર. તો આ ઈચ્છા એની એને ત્યાં સુધી લઈ ગઈ. તો હવે ગણિકા આવે છે એના ઘરે, બધું એ લોકો 10 વર્ષો સુધી આઈ થિંક એ લોકો સાથે રહે છે, ભોગ ભોગવે છે, બધું જ એના પાછળ વાપરે છે અને બધું જ કરી નાખે છે, બરાબર, ચોરી કરતા થઈ જાય છે ને આ બધું કરે છે. અને છેલ્લે જયારે એનું એક બાળક હોય છે, બરાબર, 10મા નંબરનું બાળક છે, તો એ 10મા નંબરનું બાળકનું નામ એ રાખે છે નારાયણ, હે ને, નારાયણ નામ રાખે છે. કોઈ ત્યાં આગળ મહાપુરુષો આયા હશે અને એને કીધું, એને સજેસ્ટ કર્યું કે આનું નામ નારાયણ રાખો, તો એને નારાયણ રાખ્યું હશે. તો એને હવે જે આ નાનું બાળક છે ને એને બહુ વાલું હોય છે, તો એ જયારે અજામિલ છે એ બહુ જ ઘરડો થયો, બરાબર ને, તો બહુ ઉંમરવાળો થયો અને એક દિવસ રાત્રે એને મૃત્યુ, બરાબર, આવ્યું. તો એને યમદૂતો જોવાયા, હે ને, યમરાજના દૂતો ત્યાં આગળ જોયા. તો યમદૂતો તો એવા ભયંકર અને એવા છે કે જોઈને ડરી જવાય. તો ત્યાં તો અજામિલ એટલો બધો ડરી ગયો, એટલો બધો ડરી ગયો, તો ત્યાં જ બૂમ પાડે છે, નારાયણ નારાયણ. હવે નારાયણ કોનું નામ છે? એના બાળકનું નામ છે. તો એને કોને બૂમ પાડી છે? નારાયણ, એટલે કે એના બાળકને બૂમ પાડી છે, પરંતુ ખાલી નામ, બરાબર, માત્ર નામ જે છે નારાયણ, તો એ નારાયણ જેવું બોલે છે ને એવા જ ત્યાં તો વિષ્ણુદૂતો આવી જાય છે. હવે વિષ્ણુદૂત આવે છે ને ત્યારે વિષ્ણુદૂત અને યમદૂતો એ બંને વચ્ચે શું થાય છે? સંવાદ થાય છે. શું સંવાદ થાય છે? કે હવે જે વિષ્ણુદૂતો છે ને એવું કે છે કે આ યમદૂતોને તમે અહીંયાથી જતા રહો એમ. તો હવે પેલા યમદૂતો કે છે કે અમને તો અમારા યમરાજ અહીંયા જ આવવાની કે આજ્ઞા કરી છે, કે આ તો અમારી, તમે તમને અમારી જોબમાંથી કાઢી મૂકશો, કે આને અમને લેવા જવાની આજ્ઞા કરી છે, તો અમે તો લઈને જઈશું એમ. તો પછી એ નારાયણના દૂતો છે, ભગવાન વિષ્ણુના દૂતો શું કે છે કે તમારા યમરાજને જઈને કહો કે આવા શું કે ત્યાં આગળ આયા છે ને એમને અમને ના પાડી છે. તો પેલા યમરાજના દૂતો છે તો ગભરાતા ગભરાતા ગયા અને યમરાજને કીધું કે આવું આવું થયું એમ, કે તો 4 ભુજાવાળા ત્યાં તો હતા આવી રીતે એમ. ત્યારે તો યમરાજ બી એમ એવા થઈ જાય છે, ઓ તો એ વિષ્ણુદૂત છે એમ કે. તો હવે જે જગ્યાએ કે કોઈ છે ને આવું નામ પણ લે ને, ઇવન ત્યાં આગળ એવું કશું હોય ને, તો ત્યાં આપણે આજુબાજુ ફરકવાનું નહીં, બરાબર. ત્યાં આગળ આપણી કોઈ એન્ટ્રી જ નથી. જ્યાં નારાયણનું નામ છે, ભગવાનનું નામ છે ને, એની ત્યાં તો શું, પણ એની આજુબાજુ પણ આપણે ફરકવાનું નહીં. ત્યાં તમારે દર્શન જ નહીં દેવાના, હે ને. તો એવું એ લોકોને કહે છે. તો આ બધો સંવાદ ત્યાં આગળ કોણ સાંભળે છે? અજામિલ સાંભળે છે. ત્યારે એને એવું થાય છે, અને જે વિષ્ણુદૂતો છે, બરાબર, એને કહે છે કે આમ તો એનું મૃત્યુ છે, એને લેવા આવ્યા હોય છે, પરંતુ વિષ્ણુદૂત તો એને કહે છે કે તું કેવો છે અત્યારે, શુદ્ધ નથી, બરાબર ને. તો એને ત્યાં આગળ લઈ જતા નથી. કેમ? કારણ કે એને ભગવાનનું નામ નથી લીધું, એને એના પુત્રનું નામ લીધું, કારણ કે નામનો પણ એટલો પાવર છે, બરાબર ને. તો પછી એ શું કરે છે, હવે એને રિયલાઇઝ થાય છે, અને હવે પછી એ ભક્તિમાં આગળ વધે છે. અને ભક્તિમાં આગળ વધે છે એટલે મૃત્યુ સમયે ખરેખર ભગવાનને યાદ કરે છે, અને વિષ્ણુદૂતો આવી અને એને શેમાં લઈ જાય છે? વિમાનમાં લઈ જાય છે, બરાબર. તો એવી જ રીતે આ છે અજામિલ, બરાબર. તો અજામિલે આટલા બધા પાપ કર્મો કર્યા છે અને છેલ્લે ખાલી ભગવાનને યાદ કર્યા. તો વિચારો કે ભગવાનનું નામ લેવા માત્રથી પણ ભગવાન કેટલા દયાળુ છે, કેટલા બધા દયાળુ. બોલો, એને કંઈ જ નહીં કર્યું ને એને ભગવાન પ્રાપ્ત થઈ ગયા, બરાબર. તો આપણે તો આટલી ભક્તિ કરીએ છીએ, છેલ્લે આપણને ભગવાન યાદ ના આવે તો કેટલું ખરાબ કહેવાય. એટલા માટે પહેલાના જે પેરેન્ટ્સ હતા ને, બધા કેવા હતા? હોશિયાર હતા. એટલે બધાનું નામ શું રાખતા હતા? કૃષ્ણદાસ, બરાબર, પછી હરિદાસ, એ આ બધા નામ રાખતા હતા, હે ને. હરિ ને કૃષ્ણ ને રણછોડ ને એવા બધા નામ રાખતા હતા. કેમ? કારણ કે છેલ્લે આપણને જે ભલે ને, કારણ કે છેલ્લે કોણ યાદ આવે? એના છોકરાઓ જ યાદ આવે, તો એનું નામ લઈને તો બોલાવે, હે ને. તો એટલીસ્ટ ભગવાનના શું કહે, આ રીતે તો એને રિયલાઇઝ તો થાય, હે ને. તો આપણે અજામિલ પાસેથી શું શીખવાનું છે? અજામિલની સ્ટોરી એવી છે કે આપણે એના લાઈફથી કોઈ શીખવા જેવું નથી, હે ને. અજામિલથી એ જ શીખવાનું છે કે આપણે આખી લાઈફ જે છે ભગવાનનું જ સ્મરણ કરવાનું છે. કે વિષ્ણુદૂતો 4 ભુજાવાળા નહીં, આપણને તો કોણ જોઈએ છે? દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ભગવાન જોઈએ છે, હે ને. આપણને તો ચતુર્ભુજ વિષ્ણુ પણ નથી જોઈતા, આપણને તો મુરલી મનોહર જ જોઈએ છે, ભગવાન કૃષ્ણ. એના સિવાય બીજું કાંઈ જ નહીં. કારણ કે આ તો વૈકુંઠ ધામ છે, આપણે તો એનાથી ઉપર જવાનું છે, ભગવત ધામ,
બરાબર ને? તો અહીંયા કહે છે કે તેથી હે અર્જુન તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું જોઈએ. બરાબર, ત્યાં તો એને નારાયણ કીધું હતું, પણ અહીંયા ભગવાન સ્પષ્ટ કરે છે કે કૃષ્ણ રૂપમાં. બરાબર, કૃષ્ણ રૂપ એટલે દ્વિભુજ મુરલી મનોહર શ્યામ સુંદર ભગવાનનું જે સ્વરૂપ છે, બરાબર, ભગવાનનું જે પુરુષ અવતાર પુરુષ છે એનું આપણે ચિંતન કરતા રહેવું જોઈએ. અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. બરાબર, અજામિલે તો એનું કર્તવ્ય કર્યું નહીં, પરંતુ આપણે તો આપણું જે નિર્ધારિત કર્તવ્ય કર્મ છે હે ને એ આપણે કરવું જોઈએ. અને તારા કાર્યનું મને સદા સમર્પણ કરીને શું કરવાનું છે? આપણે જે કાંઈ પણ કરીએ છીએ ભગવાનને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. અત્યારે આપણે જે કાંઈ પણ કાર્ય કરી રહ્યા છીએ કોના માટે કરી રહ્યા છે? આપણા પોતાની ભોગ ભોગવવાની ઈચ્છાના કારણે. પણ ગઈકાલે આપણે ઉદાહરણ જોયું હતું ને, કેવો હતા મૂર્ખ, રોજ મહેનત કરે છે, રોજ મહેનત કરે છે અને મહેનતનું ફળ પણ પોતે જ લે છે, હે ને? તો આપણે એવું નથી કરવાનું. આપણે મહેનત કરવાની છે, કર્તવ્ય કર્મ કરવાનું છે, પરંતુ એના ફળ કોને સમર્પિત કરવાના છે? ભગવાનને સમર્પિત કરવાના છે. અને આજે તો સૌથી સારી એકાદશી છે, બરાબર, પાપાંકુશા એકાદશી. તો આપણે શું કરવું જોઈએ? ભગવાનને આવી રીતે બીજું કંઈ ના કરી શકીએ તો કંઈ નહીં, પરંતુ આપણે ડોનેટ કરવા જોઈએ. ભગવાનના મંદિરમાં આપણે દાન આપવું જોઈએ. ભગવાનના જેટલા પણ ડિવોટીઝ છે, બરાબર, એ લોકોની સેવામાં આપણે જવું જોઈએ. તો આપણા જે કાંઈ પણ આપણે કમાયેલું આપણું જે ધન છે, જે લક્ષ્મી છે, એનો પણ આપણે થોડોક ભાગ એના અંદર આપવો જોઈએ. આજે ઘણા બધા લોકોએ સુદામા સેવા કરી છે, હે ને? આમાંથી અત્યારે જે ક્લાસમાં છે એમાંથી પણ ઘણા બધા લોકોના આજે મેસેજ હતા જેમને સુદામા સેવા કરી છે. ને ખૂબ સુંદર, ખૂબ સારું છે. એનાથી ખૂબ સારી આપણી આધ્યાત્મિક પ્રગતિ થાય છે. કેમ? કારણ કે આપણે ફળ કોને અર્પણ કર્યા છે? ભગવાનને અર્પણ કર્યા છે. તો એ રીતે આપણે ભગવાનનું ચિંતન કરવાનું છે. અને શું કે છે કે જે મનુષ્યો પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી મારું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ભગવાન અહીંયા આગળ સ્પષ્ટ કે છે, આગળ પણ કે છે કે કૃષ્ણ રૂપમાં સ્મરણ કરવાનું છે, અને અહીંયા પણ શું કે છે કે મારું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું જે ધ્યાન કરે છે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. મને એટલે કે કોને? કૃષ્ણને પ્રાપ્ત કરે છે. બરાબર, તો કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે શું કરવું પડશે? આપણે ડેલી એમની પ્રેક્ટિસ કરવી પડશે, રોજ ભક્તિ કરવી પડશે. બરાબર, તો પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખે છે, અને કીર્તન કરે છે, રોજ ક્લાસ અટેન્ડ કરે છે, ભગવદ્ ગીતા વાંચે છે, ભાગવતમના ક્લાસમાં જાય છે, જાપના સેશનમાં હાજરી આપે છે, મંગલા આરતીમાં હાજરી આપે છે, અને ઘરમાં ભગવાનની સેવા કરે છે. જે કાંઈ પણ લાવે છે એ ભગવાનને પહેલા બતાવે છે કે જો હું આજે આ લાવી, હે ને, જો હું આજે આ કર્યું છે, મારા ઘરે આજે આ પ્રસંગ આવ્યો છે તો અમે આ કરીએ. તો ઘણા બધા એવા છે ભક્તો કે જે ભગવાનને પૂછ્યા વગર કંઈ કરતા નથી. ઘણાને એવું લાગે શું ભગવાન તો કઈ જવાબ આપતા હશે? પણ જે લોકો પૂછે છે ને એમને ચોક્કસ જવાબ મળે છે. બરાબર, શ્રદ્ધા છે કે ના, મારા ઘરનો પહેલો વ્યક્તિ, આપણા ઘરનું પહેલું જે કહેવાય ને કે રાજા કોણ છે? તો એ ભગવાન છે. તો દરેક કામ આપણે એમને પૂછીને એમને બતાવીને કરવા જોઈએ, હે ને? તો એવી જ રીતે આપણે સદા એમનામાં મગ્ન રાખીને અવિચળ ભાવે ખાલી કૃષ્ણનું સ્મરણ કરીશું તો આપણને કૃષ્ણ છેલ્લે આવશે જ. તો ભગવાનનું સ્મરણ કઈ રીતે કરવું જોઈએ? અહીંયા આગળ આપણને આપે છે, બરાબર. ભગવાનનું સ્મરણ કેવી રીતે કરવું જોઈએ? માળા કરવાથી, યોગ કરવાથી, પ્રાણાયામ કરવાથી? સ્મરણ કરવા માટે પહેલા સતત સ્મરણ કરવું જોઈએ. સતત સ્મરણ તો કરવું જોઈએ, પણ સ્મરણ કરવા માટે પહેલા શું જોઈએ? શ્રવણમ. હા, યાદ કરવા જોઈએ. ને યાદ કરવા માટે હા, યાદ કરવા માટે નામ સ્મરણ જોઈએ. નામ સ્મરણ. ઓકે, શું યાદ કરવા માટે કોઈ ઓબ્જેક્ટ જોઈએ ને? મારે જેનું ચિંતન કરવું છે તો આપણે જાણવું પડે કે એના વિશે જાણવું પડે. બરાબર, ભગવાન એમના વિશે. હા, ઓળખતા હોય તો ગુણ, આપણે ચિંતન કરી શકીએ ને કે સ્મરણ કરી શકીએ કોઈનું એમ. હા, એના રૂપ, વિશે ગુણ, જાણવું જાણવું પડે એમ. રૂપ, સ્થિર ગુણ, બુદ્ધિ રાખવી જ્ઞાન, જોઈએ. લીલા. સ્થિર બુદ્ધિ રાખવી જોઈએ. સ્થિર બુદ્ધિ રાખવી જોઈએ. બરાબર છે, બધાના જવાબ ખૂબ સાચા છે, ખૂબ સરસ છે. પોપટની જેમ બોલતા થઈ ગયા છો. બરાબર છે, જોરદાર જવાબ છે તમારા. પરંતુ અહીંયા ગાડી જેવી રીતે લલિત કુમાર વેદ પ્રભુજીએ કીધું એવી રીતે કે આપણે કોઈનું યાદ કેવી રીતે કરી શકીએ જેના વિશે આપણને ખબર હોય?
હે ને, કે મારે કોઈકને યાદ કરવું છે, કે મને મારા મમ્મીની યાદ આવે છે, તો હું જેવું મમ્મીની યાદ એવું બોલું છું તો મારી સમક્ષ મારી મમ્મીનો ચહેરો સ્પષ્ટ થાય છે, અથવા તો મેં મારી મમ્મીઓ સાથે જે કાંઈ પણ કાર્ય કર્યા છે એ મને એ જે સીન છે એ મારી સામે આવે છે, બરાબર, કે મમ્મી આજે આ જમવાનું બનાવે છે, કે આ આવી રીતે આમ કરે છે, એ બધું મને યાદ આવે છે, બરાબર. તો એવી જ રીતે આપણે ભગવાનનું સ્મરણ કરવું હોય તો ભગવાન વિશે જાણવું પડે. એને તો ભગવાન એનું સ્મરણ કોનું થાય? કંઈક ઓબ્જેક્ટ હોય, બરાબર, કોઈ વ્યક્તિ હોય, કંઈક વસ્તુ હોય, એનું સ્મરણ થાય. હવે ઘણા બધા લોકો કહે છે કે ભગવાન તો છે જ નથી, નિરાકાર છે, શૂન્ય છે. તો હવે શૂન્યમાં કેવી રીતે સ્મરણ કેવી રીતે કરું? મને તો એ નહીં ખબર પડતી કે આપણે જયારે આંખ બંધ કરીને એવું કહે છે કે તમે ઓમ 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 કરો, પણ કે તમે શૂન્યમાં ગયા છો, આમ છો તેમ છો, પણ મને જ નહીં ખબર પડતી કે શૂન્ય એટલે જવું શું, ક્યાં કરવું, બરાબર. તો અહીં આગળ કહે છે કે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન, સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, સમસ્ત ભૌતિક કલ્પનાથી પરે, અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પરે છે. કેવા છે એ ગાડી? સૌથી પહેલું કીધું છે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન, બરાબર. પુરુષ, ભગવાન એ ગાડી પુરુષ અવતાર છે એમનો, એમના બે હાથ, બે પગ એ છે. આપણે કોનામાંથી આવ્યા છે? આપણે ભગવાનમાંથી આવ્યા છે, આપણે ભગવાનના અંશ છીએ. તો વિચારો કે આપણે જેમના અંશ છીએ તો એ પણ આપણાથી વધારે નહીં હોય કશું? ને લોકો શું કે છે કે ભગવાન નિરાકાર છે. નિરાકાર હોય તો આપણો આકાર ક્યાંથી આવ્યો? બરાબર. તો ચિંતન કોનું કરવાનું છે? શૂન્યનું ચિંતન તો થઈ જ નહીં શકે ને. શૂન્યમાં જવું પછી શૂન્ય પછી શું? આપણે કહીએ કે શૂન્ય પછી 1 આવે, 2 આવે, 3 આવે, પણ શૂન્ય પહેલા શું, એના પછી શું છે? સાવ એ તો માઇનસમાં આવે. માઇનસમાં તો અહીંયા ક્યાં જવું, બરાબર. તો શૂન્યનું ચિંતન કેવું છે? અશક્ય છે, આપણે કરી જ નથી શકતા, બરાબર. શૂન્યનું ચિંતન નહીં કરી શકીએ, કારણ કે આપણે જે કાંઈ પણ જોયું છે, જે વિચાર્યું છે, જે સાંભળ્યું છે, એનું જ ચિંતન આપણે કરી શકીશું. અને જેનું અસ્તિત્વ છે, જેનું અસ્તિત્વ જ ના હોય, શૂન્ય શું છે? જેનું અસ્તિત્વ નથી એને શૂન્ય કહીશું આપણે, બરાબર. તો જેનું અસ્તિત્વ જ નથી એનું આપણે કઈ રીતે ચિંતન કરી શકીએ? એટલા માટે અહીંયા આગળ ભગવાન કે છે કે પરમ પુરુષનું ધ્યાન, બરાબર, કે જે પુરુષ છે ભગવાનનું, દ્વિભુજ શ્યામ સુંદર જે ભગવાનનું રૂપ છે, જે સ્વરૂપ છે, એનું ચિંતન કરવાનું છે. કેવું છે? પુરાતન છે. ભગવાનનો કોઈ જન્મ નથી, કોઈ મરણ નથી. કેવા છે? પુરાતન છે. ઘણા બધા અનંત બ્રહ્માંડ છે, બરાબર. આપણે એક બ્રહ્માજીનું આયુષ્ય જોઈએ, આપણે પેલા દિવસે જોયું હતું ને, એક બ્રહ્માજીનું આયુષ્ય. તો એક બ્રહ્માજીનું આયુષ્ય એવું કે કેટલા 36,000 કલ્પ, એટલે કે 36,000 દિવસ જીવે છે. અને એના પછી જયારે રોજ દિવસ ઉગે છે ને રોજ રાત પડે છે, તો જેવી રાત થાય છે ને એવો જ આ ભગવાન આપણને એમના અંદર સમાવિષ્ટ કરી લે છે, બરાબર ને. તો આ બધું કેવું છે? ભગવાન કેવા છે? પુરાતન છે. જયારે કેવા છે? નિયંતા છે. આ દરેક સૃષ્ટિ જે આ રહેલી છે, બરાબર, અનંત બ્રહ્માંડો જે રહેલા છે, દેવી દેવતાઓ છે, બધાના કોણ છે? નિયંતા છે. પછી લઘુતર થી પણ લઘુત્તમ, સૂક્ષ્મ છે, અતિ સૂક્ષ્મ છે, બરાબર. હવે આપણે જોઈએ કે આપણી આત્માનો જે સાઈઝ છે કેટલી છે? આપણે આત્માની સાઈઝ કેટલી છે? વાળના અગ્રભાગના 10,000મો ભાગ. હરી બોલ, બરાબર, કે આપણા વાળના અગ્રભાગના 10,000માં ભાગ જેટલી આપણી વાળની સાઈઝ જે છે, એટલા જ સાઈઝનું આપણું એક આત્મા છે, બરાબર. તો હવે વિચારો કે આ આત્મા એટલી સૂક્ષ્મ છે, તો એનાથી પણ સૂક્ષ્મ છે ભગવાન પરમાત્મા, અને એ પરમાત્મા દરેકના હૃદયમાં વસે છે, બરાબર. તો આટલા બધા જીવાત્મા છે, બધા જીવાતના અંદર એટલે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ આપણે કલ્પના પણ નથી કરી શકતા, એટલા અતિ સૂક્ષ્મ સ્વરૂપ પણ ભગવાન છે. પછી સર્વના પાલન કરતા, બરાબર. જેવી રીતે કીધું એવી રીતે કે ભગવાન આપણને જેવી રીતે બ્રહ્માજીનો દિવસ થાય છે અને એ બધું જ સર્જન કરે છે, એવી જ રીતે સમાવિષ્ટ પણ કરે છે. તો સર્જન કરતા, પાલન કરતા પણ કોણ છે? ભગવાન છે. પછી સમસ્ત ભૌતિક કલ્પનાથી પરે, આપણે ભગવાનની કલ્પના નથી કરી શકતા. આપણે તો ખાલી ગોલોક ચાર્ટ જોઈને ચક્કરે ચડી જઈએ છીએ, હે ને. તો ખાલી જસ્ટ ગોલોક ચાર્ટ છે, જેનું વર્ણન છે જે બ્રહ્માજીએ કર્યું છે. આવા તો અનંત બ્રહ્માંડ છે, ઘણા બધા બ્રહ્માજીઓ છે, અનંત શેષ જે ભગવાનની અનંત વર્ષોથી અનંત કથાઓ કહી રહ્યા છે. તો કેવા છે? ભગવાન કલ્પનાથી પરે છે. કુછ મિનિટ. તો કેવા છે? ભગવાન એ કલ્પનાથી પરે છે
અચિંત્ય છે, જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. બરાબર, ભગવાનનું ચિંતન કેવી રીતે એક વ્યક્તિ છે, એટલા માટે આપણે જોઈએ જેટલા પણ ઇસ્કોનના ટેમ્પલ છે ત્યાં આગળ સુંદર મજાના રાધા કૃષ્ણ હશે. કેમ? કારણ કે એમનું સ્વરૂપ છે. સ્વરૂપ જ ના હોય તો પછી આપણે એમનું ચિંતન કેવી રીતે કરવું જોઈએ? બરાબર, એટલા માટે જ ભગવાન એ લીલા કરે છે કે આપણે એમનું ચિંતન કરી શકીએ. હે ને? તો એ છે કેવા છે, એ વ્યક્તિ તરીકે આપણે એમનું ચિંતન કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પરે છે. જેવું ભગવાને ગઈકાલે કીધું એવી રીતે, તો ભૌતિક પ્રકૃતિ એ ભગવાનની શક્તિ છે. એ ભગવાનની શક્તિ કોના અંડરમાં કામ કરે છે? ભગવાનના અંડરમાં કામ કરે છે. તો ભગવાન તો એનાથી પણ ઉપર છે, જ્યારે આપણે એમની નીચે છીએ. ભૌતિક પ્રકૃતિના અંદરમાં છીએ, આપણે નીચે. તો હે પ્રજાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેના માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. બરાબર, શું કે છે કે જે આવી રીતે નિરંતર ભાવે મારું સ્મરણ કરે છે, નિરંતર, અહીંયા ખાલી શબ્દ આપ્યો છે નિરંતર, એની સંધિ છૂટી પાડો તો અંતર વગર. બરાબર ને? અંતર એટલે કે એક ક્ષણ પણ નહીં. એનો મતલબ તો એવો થાય ને, એક ક્ષણ પણ નહીં. તો આપણા આચાર્યો છે નિરંતર ભગવાનનું સ્મરણ કરે છે, ને આપણાને તો 2 કલાક 16 માળા શું 4 માળા કરવા કીધી હોય તો પણ આપણને તો ચક્કર જ ચડી જાય છે. અને 2 કલાક માંડ આપણા તો દિવસમાં નીકળે છે, તો પણ આપણા આચાર્યોએ આપણને ખૂબ ઈઝી કરીને આપણને આ બધી વસ્તુઓ આપી છે. એને કે તમે આટલું તો કરો, આટલાથી તમને અમે લોકો ગેરંટી આપીએ છીએ કે તમને ત્યાં આગળ ભગવત ધામમાં પાછળનો દરવાજો હું ખોલી આપીશ. તમે ખાલી હું જે કહું છું એટલું ફોલો કરો. બરાબર, એવું પ્રભુપાદનું સ્ટેટમેન્ટ છે કે મેં જે કીધું છે 4 નિયમ ફોલો કરો, 16 માળા કરો, આટલું કરશો એટલે કે તમે ભગવત ધામ જયારે આવશો ને ત્યાં ભલે દરવાજો બંધ હશે પણ બેક ડોર હું ખોલી આપીશ. બરાબર, આવું કોણ કે જે પહેલા રહેતો હોય, પાછળનો દરવાજો ઘરનો કોને ખબર હોય? કે જે ઘરમાં રહેતું હોય એને ખબર હોય ને. તો પ્રભુપાદ જે છે એ ત્યાં નિજ ધામમાંથી આવ્યા હતા. બરાબર, આપણા બધાનો ઉદ્ધાર કરવા માટે. તો ભગવાન કે છે કે મારું સ્મરણ કરતો રહે છે તેના માટે હું સુલભ છું, કારણ કે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. તો સુલભ છે શેનાથી? ભક્તિથી જ. ભક્તિ વગર આપણને મળે નહીં. તો ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચે શું તફાવત છે? એક મિનિટ. ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચે શું તફાવત છે? કોઈને ખબર હશે ભૌતિક વિશ્વ શું છે ને આધ્યાત્મિક વિશ્વ શું છે? હરે કૃષ્ણ. જોઈએ આપણે આગળ. ચાલો, વાંધો નહીં. હા, ભૌતિક વિશ્વ જે છે, બરાબર, આપણે પહેલા દિવસે જોયું ગોલોક ચાર્ટના અંદર એવી રીતે કે જ્યાં આગાડી અહીંયા ભગવાન કે છે કે મામ ઉપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. બરાબર, શું કે છે? આ ભૌતિક વિશ્વને દુઃખાલય કે છે કે જ્યાં આગળ દુઃખોના સાગર છે, દુઃખ જ છે. અહીંયા આગળ દુઃખ સિવાય બીજું મળવાનું નથી. અને કેવું છે? અશાશ્વત છે, એટલે કે ક્ષણભંગુર છે. બરાબર, આપણે અહીંયા જોઈએ તો કંઈક ને કંઈક, ભલે ને આપણે ખુશ રહેવા માટેની કોશિશ કરતા હોઈએ પરંતુ એના પાછળથી, એના પછીથી આપણને શું મળે છે? દુઃખ જ પ્રાપ્ત થાય છે. તો અહીંયા કહે છે કે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અહીંયા કહે છે કે દુઃખાલય. બરાબર, તો દુઃખાલય, આલયનો મતલબ કે જ્યાં જે તે વસ્તુ રહેતી હોય. બરાબર, આવું કઈ બીજો શબ્દ કોઈ સાંભળ્યો છે? દુઃખાલય કે આલય એવું કશું? રુગ્ણાલય, રુગ્ણાલય, પુસ્તકાલય, કાર્યાલય, દુગ્ધાલય, પુસ્તકાલય, પુસ્તકાલય, ઔષધાલય, ઔષધાલય, બરાબર, શિવાલય. શિવાલય. બરાબર, તો આ બધી જગ્યા એવી છે કે આપણે જઈએ પુસ્તકાલય. બરાબર, તો પુસ્તકાલયમાં શું મળે આપણને? પુસ્તક. પુસ્તકો વાંચવા. બરાબર, પુસ્તકાલયમાં પુસ્તકો મળે, જ્ઞાન. જ્ઞાન મળે. બરાબર, મતલબ પુસ્તકો મળે. બરાબર, ત્યાં એનાથી પછી આપણને જ્ઞાન મળે. પરંતુ જો પુસ્તકાલયમાં જઈ અને હું એવી ઈચ્છા કરું કે મને અહીંયા ગાડી પીઝા મળી જાય તો ના મળે. મને બહુ જ ભૂખ લાગી છે અને મને કોઈક એડ્રેસ આપે છે કે જાઓ આ જગ્યાએ તમને પીઝા મળશે અને એડ્રેસ છે પુસ્તકાલયનો, તો મને ત્યાં આગળ જઈને હું ઓર્ડર કરું કે મને એક માર્ગરીટા પીઝા મને આપો, તો મને મળશે?
ન મળે, ભોજનાલયમાં મળે. બરાબર. એ ક્યાં મળશે? મને ભોજનાલયમાં મળશે. પેલો કહેશે કે બેન તમને છે ને રેસીપી જોઈતી હોય ને તો રેસીપીની બુક આપી દઉં તમને, પરંતુ અહીંયા આગળ એ મળશે ને, એના માટે તમારે ભોજનાલયમાં જવું પડે. બરાબર. તો અહીંયા આગળ એવું જ છે. તો દુખાલયના અંદર આપણે જયારે આવ્યા છે તો આપણને શું મળશે? દુઃખ. હા, દુઃખ જ મળશે ને. તો આ જે ભૌતિક જે જગત છે, બરાબર, એ શું છે? દુખાલય છે, કે ત્યાં આગળ આપણને દુઃખ સિવાય બીજું કઈ મળવાનું જ નથી. અને આના અંદર સુખાલય તો છે નહીં. ભગવાને જાતે કીધું છે કે આ તો દુખાલય છે. અને કેવું છે? અશાશ્વત છે. અશાશ્વત એટલે કે ક્ષણભંગુર છે. બરાબર ને? તેમ છતાં આપણે શું કરીએ છીએ? આ દુખાલયના અંદર સુખની પ્રાપ્તિ કરવા માટે આગળ ને આગળ દોડ્યા કરીએ છીએ. બરાબર ને? તો ઘણા બધાને પ્રશ્ન હોય કે મારા જીવનમાં દુઃખ કેમ છે? ભાઈ, આપણે દુખાલયમાં રહીએ છીએ તો દુઃખ છે, એમાં શું નવાઈની વાત છે? આપણે રોંગ એડ્રેસ જ આપણો ખોટો છે, તો પછી આપણે બીજી વસ્તુ શું ઈચ્છા કરવાની? બરાબર. ભૂખ લાગી છે પણ આપણે આવી ગયા છે પુસ્તકાલયમાં. એવી જ રીતે આપણને સુખની ઈચ્છા, કે આપણા જીવનો જે સ્વભાવ છે એ કેવો છે? આપણો આનંદમય રહેવાનો એનો સ્વભાવ છે. બરાબર. અધ્યાત્મમાં રહેવાનો એનો સ્વભાવ છે. એને ક્યાં મળવાનું છે? ભગવત ધામમાં મળવાનું છે. પરંતુ એને એવા કર્મ કર્યા છે, ઈર્ષ્યા કરી છે, એવા કામ કર્યા છે કે એને અહીંયા ઘડિયા દુખાલયમાં મોકલી દેવામાં આવ્યું છે. બરાબર. કેમ? કારણ કે એને ઈચ્છા હતી કે ત્યાં જઈને હું પીઝા ખાઈશ, ત્યાં જઈને હું આમ કરીશ, ત્યાં જઈને એવું કરીશ. એટલે ભગવાને કીધું કઈ નહીં, જા. અને અહીંયા આઈને ખબર પડી કે ના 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 ના, મારે તો આ કામ જ નતું, મારું તો એ પેલું સારું હતું. બરાબર. તો અહીંયા ગાડી આપણે કેવા છે? દુખાલયના અંદર આવી ગયા છીએ અને એમાં જ આપણે ફસાયેલા છીએ. તો શું કે છે કે જે મહાત્માઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એટલે કે આ દુખાલયમાં, ક્ષણભંગુર દુખાલયમાં ક્યારેય પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પરમ સિદ્ધિ એટલે કે ભક્તિના અંદર ઉચ્ચતર શ્રેષ્ઠ પદવી પ્રાપ્ત કરી છે. બરાબર. તો હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. શું કે છે કે આપણે જે લોક જોયું તો આખું બ્રહ્માંડનું, બરાબર, તો એના અંદર 14 લોક હતા. એ 14 લોક કેવા છે? ભૌતિક છે, દુખાલય છે. ત્યાં વારંવાર જન્મ અને મરણ થયા કરે છે. જન્મ અને મરણ ક્યાં નથી? રિટર્ન ટિકિટ ક્યાં નથી? ખાલી ને ખાલી ભગવાનના ધામમાં. બરાબર. બાકી આપણે સ્વર્ગમાં જઈશું તોય પાછું આવવાનું છે, દેવી લોકમાં જઈશું તોય પાછું આવવાનું છે, બ્રહ્મલોકમાં જઈશું તોય પાછા આવીશું. બરાબર. તો આપણે ક્યાં જવાનું છે? એનાથી પણ ઉપર, બ્રહ્મ જ્યોતિથી પણ ઉપર. બરાબર. ભગવાનના જે એમનું નિજ ધામ છે, હે ને, ત્યાં આગળ આપણે જવાનું છે. તો એ માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે. વળી તેમની રાત્રિય વિશેષ પણ એટલી જ હોય છે. તો બ્રહ્માના દિવસના આરંભ કાળે બધા જ જેઓ અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને પછી જયારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. એટલે અહીંયા એવું કહેવા માંગે છે કે જયારે બ્રહ્માનો દિવસ હોય છે ત્યારે આપણે બધા હોય છે, ને બ્રહ્માની રાત પડે છે ત્યારે આ બધું શું થાય છે? ભગવાનના અંદર પાછું બધું સમાઈ જાય છે. તો હવે ભગવાનના અંદર સમાઈ જાય મતલબ કે જેટલું દ્રશ્યમાન છે, જેટલું પણ છે, એ બધી વસ્તુ ત્યાં અટકી પડે. બરાબર. જેવી રીતે આપણે રાત્રે ઊંઘીએ છીએ, આજે હું સુઈ જાઉં ને આવતીકાલે સવારે ઉઠું તો મને ખબર છે કે ના, મારે આજે 8મો અધ્યાય મેં મારે આજે લીધો છે ને, તો આવતીકાલે મારે 9મો અધ્યાય લેવાનો છે, તો મને ત્યાંથી જ યાદ હશે. બરાબર. તો એવી જ રીતે ભગવાન આપણને શું કરે છે? આપણે વ્યક્ત દશા, કે એના અંદર આપણને જયારે સમાવી લે છે ત્યારે વ્યક્ત હોય છે અને અવ્યક્ત. બરાબર. કે જ્યારથી એ ફરીથી બ્રહ્માજી આવે છે, ફરીથી પાછું એનું જન્મ કરે છે ને સૃષ્ટિનું સર્જન કરે છે, ત્યારે ફરીથી ભગવાન આપણને એવી જ અવ્યક્ત દશામાં આપણને મૂકી દે છે. એટલે કે જ્યારથી આપણું જીવન બાકી રહ્યું હતું ત્યારથી જ આપણે ત્યાં આવીએ છીએ. બરાબર. પછી છે વારંવાર જયારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રકટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતા જ તેઓ અસહાયપણે નાશ પામે છે. બરાબર. નાશ પામવાનો અહીંયા મતલબ છે ભગવાન એમના અંદર આપણને સમાવિષ્ટ કરી લે છે. પછી આ સિવાય એક અન્ય, હવે ભગવાન એમના ધામની વાત કરે છે કે ભગવાનનું ભગવત ધામ કેવું છે. બરાબર. આપણું અહીંયા આગળ ભૌતિક જગત તો કહી દીધું કેવું છે? દુખાલય છે અને ક્ષણભંગુર છે. અને ભગવાનનું નિજ ધામ કેવું છે? તો કે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે. બરાબર. તો બ્રહ્માજીના અંદર આપણે વ્યક્ત અને અવ્યક્ત દશામાં આપણે રહીએ છીએ, પરંતુ ભગવાનના ધામના અંદર કેવું છે? વ્યક્ત અને અવ્યક્ત પદાર્થથી અલગ છે અને કેવું છે? શાશ્વત છે. જ્યારે આપણું આ ભૌતિક જગત છે કેવું છે? ક્ષણભંગુર છે. બરાબર. અશાશ્વત છે. જ્યારે ભગવાનનું ધામ કેવું છે? શાશ્વત છે. પછી
ત્યાં આગળ કેવું છે, જયારે આ જગતનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. બરાબર, બ્રહ્માંડ આપણે જોઈએ, ભગવાન મહાવિષ્ણુ આવે છે, મહાવિષ્ણુમાંથી અનંત બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે અને બધા જ પાછા એના અંદર જતા રહે છે. પરંતુ ભગવાનનું ધામ તો એવું ને એવું જ રહે છે, ત્યાં આગળ કોઈ જ બદલાવ થતો નથી. તો હવે અહીંયા આગળ કે છે કે જેને વેદાંતી અપ્રકટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. કેવું ધામ છે કે ત્યાંથી આપણે પ્રાપ્ત કરી લીધું એકવાર, ત્યાંથી આપણી રિટર્ન ટિકિટ છે જ નહીં, પછી આપણે અહીંયા પાછા આવી શકતા નથી. કેવું છે, અપ્રકટ છે અને અવિનાશી છે, જેનો કોઈ નાશ નથી. બરાબર, પરમ ગતિ કહેવાય છે. પરમ ગતિ એટલે ભગવાનના ધામને પ્રાપ્ત કરવું, જે આપણે પહેલા દિવસે જોયું. આપણો આ ગોલોક ચાર્ટ. બરાબર, આપણે ક્યાં જવાનું છે? અહીંયા જે પિંક કલરનું આપણને દેખાય છે ભગવાનનું ધામ, આપણે ત્યાં જવાનું છે. એના સિવાય બીજે ક્યાંય આપણે જવાનું નથી. આખા 14 લોક છે. બરાબર, એ 14 લોકમાંથી પણ આપણે પાછા જવાના છીએ, હે ને? એટલા માટે આપણે ક્યાં જવાનું છે? ભગવાનના ધામમાં, નિજ ધામમાં જવાનું છે. તો ભગવાનનું ધામ કેવું છે? એકચ્યુઅલમાં આજે આ પિક્ચર જોઈ રહ્યા છે એ પ્રભુપાદ વર્ણવે છે, અને જેવી રીતે વર્ણન કરે છે એવી રીતે એમના શિષ્યો છે આ દોરી રહ્યા છે. તો આનું વર્ણન કોણ કરી શકે? જે ત્યાં ગયું હોય એ ને. બરાબર, મારે કેવું છે કે હું છે ને કોઈ એવી જગ્યા, બરાબર, કે હું હિમાલયમાં ગઈ હતી, બરાબર, તો હિમાલયની આ જગ્યા છે કે ચાલો મારે કેદારનાથ, હું ગઈ હતી કેદારનાથ, આવું છે આવું છે આવું છે. કોઈ પિક્ચરકારને, કોઈ આર્ટિસ્ટ હોય ને હું કહું કે આનું ડ્રોઈંગ બનાવ કેદારનાથનું, બરાબર, તો હું કહું એ રીતે બનાવે, તો મને કેમ ખબર છે? કારણ કે મેં ત્યાં ગઈ હતી એટલે મને ખબર છે, એટલે હું એને વર્ણવી શકું. તો એવી જ રીતે ગોલોક વૃંદાવન ધામ, બરાબર, એના જ આ દ્રશ્યો છે, કોણ વર્ણવી રહ્યું છે? પ્રભુપાદ વર્ણવી રહ્યા છે. એનો મતલબ શું છે? કે પ્રભુપાદ ત્યાં રહીને આવ્યા છે. બરાબર, આપણા બધાનો ઉદ્ધાર કરવા માટે નીચે આવ્યા હતા. તો અહીંયા ગાડી કે છે કે હે ભગવાન, કોણ કે છે? મુકુંદ માલાની અંદર, હે ને, કે રાજા કુલશેખરની પ્રાર્થનાઓ, એ પણ શું કે છે કે હે ભગવાન કૃષ્ણ, મારા મનરૂપી રાજહંસને આપના ચરણો રૂપી કમળની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. મૃત્યુ સમયે મારો કંઠ જ્યારે વાત, પિત્ત તથા કફથી રૂંધાઈ ગયો હશે ને, ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે? બરાબર, તો જ્યારથી આપણને ખબર પડે ને ત્યારથી આપણે કેવું ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન, મૃત્યુ સમયે તો મારી કેવી હાલત હશે? અત્યારે તો હું આટલું બોલી પણ શકું છું, એ વખતે તો હું મારું પોતાના માટે પાણી નથી ભરી શકવાની, પીવા માટે પાણીને પણ હું બીજા માટે હોશિયારી થઈ જવાની છું. બરાબર ને? તો આ મનરૂપી રાજહંસને આપના ચરણ કમળ રૂપી દાંડીઓના ઝાડમાં ફસાવી દો. એટલે કે આપણું આ મન છે, જે ગઈકાલે આપણને કીધું હતું પહેલા દિવસે, કેવું છે? ચંચળ છે. બરાબર, ચંચળમ હિ મનઃ કૃષ્ણ. તો કેવું છે આપણું આ મન? બહુ જ ચંચળ છે. તો એને તમારા આ જે ચરણ કમળ છે, બરાબર, એના અંદર શું કરો તમે? આ દાંડીઓની ઝાડમાં અત્યારે જ પરોવી દો, ફસાવી દો. એટલે આપણું મન ક્યાં લાગે? ખાલી ભગવાનના ચરણોમાં. એટલે મૃત્યુ સમયે શું થાય કે આપણો કંઠ રૂંધાઈ જાય છે, વાત, પિત્ત અને કફ આપણને થઈ જાય છે. બરાબર ને? ત્યારે મારા માટે આપનું સ્મરણ કેવી રીતે શક્ય બનશે? તો એ વખતે માત્ર ને માત્ર આપણું મન જો ભગવાનમાં લાગેલું હશે, પ્રેક્ટિસ કરી હશે ભક્તિની, તો જ આપણને ભગવાન યાદ આવશે. તો જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું જ સ્થિત છે. અહીં આગળ કહે છે કે પરમેશ્વરની અનન્ય ભક્તિ દ્વારા, બરાબર, અનન્ય એટલે કે ન અન્ય, બીજા કોઈની નહીં, પરમેશ્વર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, બરાબર, એના સિવાય બીજું કઈ જ નહીં. તો એના દ્વારા જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. બાકી અજામિલે નારાયણ કીધું તું ને, નારાયણ બોલ્યા હતા ત્યારે કૃષ્ણ આવ્યા હતા નહીં. બરાબર, ધ્રુવ મહારાજે એટલું તપ કર્યું હતું, બરાબર, તપ શેના માટે કર્યું હતું? અર્થ માટે તપ કર્યું હતું. બરાબર, એમને ભગવાન નારાયણનું એમને એ કર્યું હતું, ત્યારે કોણ આવ્યું હતું? ભગવાન વિષ્ણુ આવ્યા હતા. બરાબર ને? તો એ રીતે આપણે તો શેના માટે કરવાનું છે? ભગવાન, મને તમારી સેવા જ આપો. આ મૃત્યુ પછી પણ, બરાબર, મને ખાલી ને ખાલી તમારે ભલે ગમે તેટલા જન્મ આપવા હોય, તમારે મને ખાલી તમારી સેવા આપો. બરાબર ને? તો એ ક્યારે થશે? જ્યારે આપણે ભગવાન કૃષ્ણનું ચિંતન, ન અન્ય બીજા કોઈનું નહીં, ખાલી કૃષ્ણની સેવા કરીશું તો જ આવશે. અને તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે. તો એ ગોલોક ધામના અંદર આપણે જોઈએ, બરાબર, તો એ બધી જ જગ્યા ત્યાં આગળ એ ત્યાં જ વિદ્યમાન રહે છે, તેમ છતાં દરેક લોકના અંદર, બધાના અંદર, દરેક જીવમાં પરમાત્મા તરીકે હોય છે. બરાબર, તો કેવું છે ભગવાન? આ મતલબ કલ્પના કરવી થોડી ટફ છે ને, અઘરી છે ને. ભગવાન દ્વારિકામાં રહેતા હતા તો 1108 રાણીઓ, બરાબર ને, સોરી 16,000 જેટલી રાણીઓ છે. તો એ બધાની સાથે બધાના અલગ અલગ પોતાના સેપરેટ પર્સનલ કૃષ્ણ, ગોપીઓ
જ્યારે રાસ રમતા હતા તો દરેકે દરેક ગોપીઓની પોતાના અલગ અલગ કૃષ્ણ હતા. આપણે બ્રહ્મ વિમોચન લીલા આપણે આગળ જોઈશું, વિમોહન લીલા, બરાબર. તો એના અંદર પણ જેટલા ગોપ બાળો છે, ગાયો છે, બધું ભગવાને એમનું સ્વરૂપ લઈ લીધું હતું. તો એક કૃષ્ણમાંથી આટલું બધું કેવી રીતે, બરાબર ને? તો અહીંયા આગળ કે છે ભગવાન કે ત્યાં આગળ તો છે જ, અત્યારે પણ ભગવાન પોતાના ગોલોક વૃંદાવન ધામમાં તો રહે જ છે, પરંતુ એ તેમ છતાં બધાના આત્માની અંદર પરમાત્મા સ્વરૂપે વસે છે. તો કેવા છે ભગવાન? ત્યાં છે, તેમ છતાં એ બધાના અંદર છે, સર્વત્ર વ્યાપેલા છે. તો શું તમને ખાતરી છે કે આ વિશ્વ દુખાલય છે કે સુખાલય? થઈ ગયું ને ડિસ્કશન? કોને લાગે છે અહીંયા સુખાલય છે? છે કોઈ એવું જેને અહીંયા બહુ સુખ મળતા હોય તો અમને પણ કહેજો. ના, નથી. ઓકે ના, એટલે તો હોય તો અમને કહેજો, તો અમે એવી પ્રેક્ટિસ કરીએ એમ. ચાલો, તો સુખાલય નથી, એ દુખાલય છે, બરાબર. તો જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તો તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળોને પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે, બરાબર. શું કે છે કે જે વ્યક્તિ વેદાધ્યયન કરે છે, બરાબર, વેદોનો જ્ઞાતા બની જાય છે, વેદ પુરાણો બધું જ ભણી લીધું છે, બધું જ કરી લીધું છે, હે ને? તો એ વેદાધ્યયન કરવાથી જે ફળ મળે છે ને, બરાબર, એ પણ વેદાધ્યયન કેના માટે? કારણ કે વેદોનો સાર કોણ છે? એ ભગવાન છે. પછી તપ કરવાથી, યજ્ઞ કરવાથી, તપ કરીશું તો શું મળશે? એ પણ ભગવાન મળશે છેલ્લે. યજ્ઞ કરવાથી, યજ્ઞ પણ કોના માટે? કારણ કે આગળ ભગવાને કીધું યજ્ઞનો સ્વામી તો હું જ છું, બરાબર. તો યજ્ઞ કરવાથી, દાન કરવાથી અને તાત્વિક કે સકામ કર્મ કરવાથી, બરાબર. તો દાન કરીશું કે તાત્વિક કે સકામ કર્મ કરીશું, એનાથી પણ શું થશે? આપણા પુણ્ય થશે. પુણ્ય કર્મ કરીશું એટલે આપણને ભૌતિક, આપણને આને આજ પાછું શરીર મળશે. અને શરીર શેના માટે મળે છે આપણને? પછી આપણને ધીરે ધીરે, જેમ આપણે સકામ કર્મ, સારા એવા નિષ્કામ કર્મ કરીએ, સારા પુણ્ય કર્મ કરીએ, તો આપણી બુદ્ધિ થોડી ઘણી થોડી શુદ્ધ થાય, બરાબર. એટલે ધીરે ધીરે આપણે એ લેવલ ઉપર આવીએ કે આપણને ભગવાન પ્રત્યેનું જ્ઞાન થાય. જેમ કે આગળ કીધું એવી રીતે, બરાબર. આપણે મેરેથોન વાળું ગઈકાલે જોયું હતું એક્ઝામ્પલ, કે ઘણા બધા આપણે પુણ્ય કર્મ કર્યા હશું ને ત્યારે આપણને ભગવાન વિશેનું જ્ઞાન થાય, હે ને? તો અત્યારે આપણે પણ બેઠા છીએ, તો આપણે પણ આપણા કેટલા બધા જન્મોના અંદર ખબર નહીં કેટલા પુણ્ય કર્મ જ કર્યા હશે ને, બરાબર. જો ભક્તિ કરી હોત તો આપણે અત્યારે ગોલોક વૃંદાવન ધામમાં ના હોત ને, બરાબર. પરંતુ આપણે શું કર્યું હતું? ત્યાં આગળ પણ કંઈક ને કંઈક પુણ્ય કર્મ કર્યા હશે, એટલે આપણને અત્યારે ભગવાનની ભક્તિ પ્રાપ્ત થઈ રહી છે, ભગવાનની ભક્તિ કરવાનો માર્ગ આપણને મળી રહ્યો છે, બરાબર ને? તો એ જે કંઈ પણ કરે છે, એ જે કંઈ પણ કરવાથી જે વસ્તુ મળે છે, એ કોને? ખાલી ને ખાલી ભક્તિ કરવા વાળા વ્યક્તિને આ બધું જ મળી જાય છે. તો એને અલગથી કોઈ વેદાધ્યયન કરવું, તપ કરવું, યજ્ઞ કરવું કે દાન કે આ સકામ કર્મ, એ બધા નહીં કરે તો એ ચાલશે. એને ખાલી ને ખાલી માત્ર ભક્તિ કરવાની છે, બરાબર ને? તો હવે અહીંયા ઘડી થાય કે શું? દાન નહીં કરવું, કરવાનું, પરંતુ ભગવાનની સેવામાં જે કાંઈ પણ છે એ બધું જ ભગવાનની સેવામાં કરવું, એને જ કહેવાય ભક્તિ, બરાબર. ભગવાનની સેવા કરવી, એ જ છે આપણી ભક્તિ, કૃષ્ણ ભાવનામૃત. તો આજે આપણે જોયું અર્જુનજીના 8 જે પ્રશ્નો હતા, બરાબર. અને એને આપણે ભગવાને અહીંયા આગળ કીધું. એટલે આ અધ્યાયના ટોટલ 6 જે આપણે અલગ અલગ ભાગમાં વેચ્યા હતા, અર્જુન દ્વારા 8 પ્રશ્નોના જવાબ. પછી મૃત્યુ સમયે શ્રી કૃષ્ણનું સ્મરણ કઈ રીતે કરવું, યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ કેવી રીતે, પછી શુદ્ધ ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ કેવી રીતે, અને ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ કેવું છે, અને કૃષ્ણની પ્રાપ્તિમાં શુદ્ધ ભક્તિની સર્વોપરી, બરાબર. તો કૃષ્ણની પ્રાપ્તિ શુદ્ધ ભક્તિ હશે તો અવશ્ય થશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ